शुद्धता विचारे ध्यावे, शुद्धता में केली करे, शुद्धता में स्थिर रहे, अमृत धारा बरसे। शुद्धता विचारे ध्यावे, शुद्धता में केली करे, शुद्धता में स्थिर वही, अमृत धारा बरसे। ओम श्री जिनेश्वर भगवते नमः। ओम श्री परम कृपालु देवाय नमः। ओम श्री प्रत्यक्ष सद्गुरु देवाय नमः। આજે 14મી જાન્યુઆરી, આજે સૂર્ય દક્ષિણથી ઉત્તર તરફ પ્રયાણ કરે છે. ઉત્તરાયણ અર્થાત પ્રકાશનો વ્યાપ વધે છે. આજનો દિવસ આખા દેશમાં અલગ અલગ રીતે ઉજવાય છે. ક્યાંક આજે પતંગો આકાશે આંબવાની કોશિશ કરે છે, ક્યાંક લોહરી ઉજવાય છે, પાક લહેરાય છે. માફ કરજો, સૂરજ ઉત્તરથી દક્ષિણ તરફ પ્રયાણ કરે છે. મહિનાઓની મહેનત આજે સમૃદ્ધિ બનીને છલકાય છે. પણ મારે વાત કરવી છે આ દિવસની અલૌકિક ઘટનાની. વર્ષો પહેલા આજે સૂર્ય સાથે એક જ્ઞાન સૂર્ય પણ ઉગ્યો હતો. કારણ કે આ જ દિવસે આત્મ ઐશ્વર્યના સ્વામી આત્મનુભવી ચૈતન્ય વિલાસી સાહેબજીએ એક ઊંડી અનુભૂતિ સહ ચૈતન્યના આકાશમાં એક અત્યંત ઊંચી ઉડાન ભરી હતી. અને એટલે જ આ દિવસ ઓળખાય છે સાહેબજીનો આધ્યાત્મિક જન્મદિન. અને મિત્રો, આ અપૂર્વ, મહાદિવ્ય અને ઐતિહાસિક ઘટના જે ભૂમિ પર ઘટી એ સુરત નગરમાં ગયા વર્ષે 2025ના 14મી જાન્યુઆરીના શુભ દિને પૂજ્ય ગુરુદેવશ્રી પધાર્યા હતા. ત્યારે તે પવિત્ર સ્થળોના દર્શનનો લાભ આમ ભક્તોને મળ્યો હતો. 2 મિનિટની લઘુ વિડીયો દ્વારા આપણે એ તીર્થ સમાન સ્થળોની ભાવ યાત્રા કરી ધન્ય બનીએ. સુરતની સુનગરી જે ગુરુદેવના જીવનની અનેક મહત્વપૂર્ણ ઘટનાની સાક્ષી બની. પ્રભુદર્શન મકાનનું આ સ્થળ જ્યાં 1985માં સળંગ 1 મહિનો પૂજ્ય ગુરુદેવશ્રીએ નિવાસ કર્યો. તેઓશ્રીએ આ ભવમાં પ્રથમ વાર શ્રીમદ રાજચંદ્ર વચનામૃતજીનું વાંચન અહીં આરંભ્યું. એક પછી એક પત્રો વાંચતા પૂર્વના પ્રસંગો અને ઉપદેશબોધ સ્મરણમાં આવતા અને દિવસે દિવસે તેમના મુખનું તેજ વધતું જતું. અસ્તિની મસ્તી મહી જોગી વિચરે એકાકી, અસંગ મૌન ને સતનું ધ્યાન, સિદ્ધિ ના ચઢતા શાંતિ સંયમ સ્થિરતા પામ્યા સુખના નિધાન.
ઘડી. અતિ ધન્ય એ તારીખ 14 જાન્યુઆરી 1986 દિન મકર સંક્રાંતિનો. ધન્યાતિ ધન્ય એ સ્થળ પ્લેઝન્ટ પેલેસ મકાન, જ્યાં પૂજ્ય ગુરુદેવ શ્રી અંતર આનંદના ઊંડાણમાં મહલતા હતા. ધારા વર્ધમાન થતી ગઈ. અહો એ મંગળ ક્ષણ! આત્માના અપૂર્વ અનુભવની આંબી એક અલૌકિક ઊંચાઈ. અનુક્રમે સંયમ સ્પર્શતોજી પામ્યો ક્ષાયક ભાવરે. સંયમ શ્રેણી ફૂલડેજી પૂજુ પદ નિષ્પાવરે. અત્રે અમે અત્યંત આનંદમાં છીએ. પ્રભુનું કૃપા દ્રષ્ટિનું ભયંકર ઝાપટું પડ્યું હોય એવું લાગે છે. અત્યંત કૃપા અનુભવીએ છીએ. ક્યારેક થાય છે કે ભગવાનનો રોંગ નંબર લાગી ગયો હશે. બાકી આધમાદમ પર આટલી બધી મહેરબાની કેમ? મિત્રો, 14મી જાન્યુઆરી 1986ની આ અદ્ભુત ઘટના દરમિયાન સુરતમાં પૂજ્ય ગુરુદેવશ્રીના સાનિધ્યમાં પ્રત્યક્ષ હાજર રહેનાર એવા મહાભાગ્યશાળી માસ્ટર શેખર પ્રભુને હું વિનંતી કરું છું કે તેઓ પાવન દિવસોની પોતાની સ્મૃતિઓ આપણી સાથે શેર કરે. પ્રણામ સાહેબજી. મિત્રો, કેટલાક અનુભવો યાદ નથી કરવા પડતા, કારણ કે એ સતત જીવંત રહેતા હોય છે, ધબકતા રહેતા હોય છે. સાલ 1986 જાન્યુઆરીનો મહિનો. સાહેબજીના દેહની વય 20 વર્ષ અને હું તે ઉંમરમાં 2 વર્ષ નાનો. સાહેબજી સાથે ગાઢ મિત્રતાનો સંબંધ અને મને ઘણો સેવા સમાગમનો લાભ મળતો. મારા જીવનના અત્યંત આનંદના દિવસો. હું સુરતમાં રહેતો અને મારા મહાભાગ્યના ઉદય તેઓ 1 મહિના માટે સુરત રહેવા પધાર્યા. સાહેબજી એ વખતે સુરેન્દ્રભાઈ ઝવેરીના પાર્ટનર. હાજી જી, દર વર્ષે સાહેબજી એક વખત પધારતા. 1 મહિનો 1985માં પ્રભુ દર્શન, 1986માં પ્રેઝન્ટ પેલેસ, 1987માં ડુમ્મસ, એના પછી 1987માં ઈડર. સાહેબજી એ વખતે સુરેન્દ્રભાઈ ઝવેરીના પાર્ટનર ઉષાકાંતભાઈ ઝવેરીના પ્લેઝન્ટ પેલેસના બીજા માળના ફ્લેટમાં રહેતા. મમ્મા એટલે સાહેબજીના દાદી, ડૉક્ટર સુમનબેન પટેલ અને હું એ ત્રણેય સાહેબજીની સેવામાં હતા. મમ્મા અને સુમનબેન કુકિંગની સેવામાં હતા અને મને મારી ફેવરેટ સેવા મળી હતી ક્લિનિંગની સેવા. અને ઓફકોર્સ સતત સાહેબનો સમાગમ મળે એ તો અલગ જ. તે દિવસોમાં સાહેબજીની દિનચર્યા કંઈક આવી રહેતી. સવારે 5:30 વાગે તેઓશ્રી અને હું ચાલતા સૌ પ્રથમ સામે આવેલા લાલ બંગલા જૈન દેરાસર જઈ દર્શન સ્તુતિ અને વંદના કરતા. મિત્રો, આ લાલ બંગલો દેરાસર એટલે એ જ સ્થળ જ્યાં પૂજ્ય શ્રી લલ્લુજી મુનિએ પરમ કૃપાળદેવનો સમાગમ કર્યો હતો. અને આ જ દેરાસરના પ્રાંગણમાં પૂજ્ય શ્રી લલ્લુજી મુનિ પરમ કૃપાળદેવને ભેટ્યા હતા. મિત્રો, પરમ કૃપાળુ દેવે પૂજ્ય શ્રી લલ્લુજી મુનિને આજ્ઞા કરી હતી કે તમે આ લાલ દેરાસર બંગલામાં ભગવાનના દર્શન કરવા જજો. અને સ્થાનકવાસી સંપ્રદાયના એવા પૂજ્ય શ્રી લલ્લુજી મુનિએ ભગવાનના દર્શન કરી ત્યાં મૂળનાગ ભગવાનને ભેટ્યા હતા. આ દેરાસર દર્શન કર્યા પછી ત્યાંથી ચાલીને સાહેબજી લગભગ 1 કિલોમીટર દૂર આવેલા દીપમંગલ સોસાયટીમાં જઈ આપણા વરિષ્ઠ મુમુક્ષુ સુમતિભાઈના ઘરે ભક્તિ કરવા જતા. ભક્તિ બાદ ઘરે આવી નવકારસી કરી આખો દિવસ એકાંતમાં રહી મૌનમાં પોતાની સાધનામાં લીન રહેતા. માત્ર 1 વાગે લંચ માટે બહાર આવતા. સાંજે ચોવિહાર કરી અમે સાથે મનહર ઉદાસની ગઝલો સાંભળતા. મને આજે પણ યાદ છે એ ગઝલ. ગગનવાસી
ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો, જીવન દાતા જીવન કેરો અનુભવ તું કરી તો જો, જીવન જેવું જીવન તુજ હાથમાં સુપ્રત કરી દેશું. અમારી જેમ અમને એક પડતું કરગરી તો જો, ન્યોછાવર થઈ જઈશ એ વાત કરવી સહેલ છે નાઝિલ. વફાના શ્વાસ ભરનારા મરણ પહેલા મરી તો જો, ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો. કોઈક દિવસે સાંજે અમે સાથે તાપી કિનારે ચાલવા જતા, કોઈક દિવસ ઉમરા સ્મશાને જતા, તો કોઈક દિવસ ડુમ્મસમાં જ્યાં નદી સાગરમાં ભળી જાય તે સ્થળે જતા. પાછા ઘરે આવી થોડી વાર મમ્મા અને સુમનબેન સાથે સત્સંગ કરી સાહેબજી દેહને વિશ્રામ આપવા પધારતા. મને હજુ એ 14મી જાન્યુઆરીનો ધન્ય દિવસ યાદ છે. સાહેબજીના મુખ કમળ પર એવું તેજ પ્રકાશતું હતું કે જે મેં આ જન્મમાં તે પહેલાં કદી જોયું ન હતું. કોટી સૂર્યની સામે સાહેબના મુખ કમળનું તેજ વધારે હોય એ મારે કહેવાની જરૂર નથી. એ તેજ સામાન્ય નહોતું. એ તેજ જોઈને આંખો અટકી ગઈ અને મનમાં શીતળતા છવાઈ ગઈ. મુખારવિંદ પરથી નીતરતી પવિત્રતા, શાંતિ, આનંદ જાણે બધી પરાકાષ્ઠાઓ આંબી ગઈ. દિવ્યતાના પૂનમના ચંદ્રની જેમ તે ખુલી ઉઠી. હું શું કહું? હું એક ક્ષણોમાં સાહેબજીની દશા સમજવા સમર્થ ન હતો અને આજે પણ નથી. એ અનુભવને શું નામ આપું? દિવ્ય દર્શન, પરમ સમાધિ કે અપૂર્વ દિવ્ય અનુભૂતિ? મને ખબર નથી. મને ફક્ત એટલું જ ખબર છે કે એ ક્ષણ કોઈ માનવીય ક્ષણ નહોતી. એ દિવસ કોઈ સામાન્ય નહોતો. એ ઘટના કંઈ અવલૌકિક જ હતી. એ દિવસ એટલે સાહેબજીનો આધ્યાત્મિક જન્મદિવસ. પણ મારા માટે એ દિવસ માત્ર એક તારીખ નથી, પણ પરમ કૃપાની જીવંત સ્મૃતિ છે. તે દિવસે સાહેબજીએ મમ્માને કહ્યું કે આજે શીરો બનાવજો, અને એ જ દિવસે સાહેબજીએ વીણા કાકીને મુંબઈ ફોન કરીને કહ્યું કે આજે તમે ઘીનો દીવો કરજો. હવે સાહેબજી સુરતથી મુંબઈ પાછા આવ્યા ત્યાર પછીનો એક અદ્ભુત અનુભવ શેર કરું છું, જે મારા પિતા વિજયભાઈ રૂપાણીએ મને કહ્યો હતો. 1986ના આ સુરતથી આવ્યા બાદ સાહેબજીએ તેમને કહ્યું, ચાલો ભાઈખાલા દેરાસરમાં દર્શન કરવા જઈએ. ત્યાં પહોંચ્યા પછી તેઓશ્રીએ પદ લીધું, હમ મગન ભયે પ્રભુ ધ્યાન મેં. हम मगन भये प्रभु ध्यान में, हम मगन भये प्रभु ध्यान में, प्रभु ध्यान में, गुरु ध्यान में, हम मगन भये प्रभु ध्यान में. गई दीनता सब ही हमारी, प्रभु तुझ समकित दान में, प्रभु गुण अनुभव के रस आगे आवत नहीं को मान में. हम मगन भये प्रभु ध्यान में, जिन्हीं पाया तिन्हीं छिपाया,
ना कहे को के कान में ताली लागी जब अनुभव की तब जाने को सान में हम मगन भये प्रभु ध्यान में हम मगन भये प्रभु ध्यान में। તે સમયે સાહેબજીના મુખ મુદ્રા દર્શન કરતા જાણે પપ્પા સ્તબ્ધ થઈ ગયા. એ સમયે પપ્પાને ભાસ થયો કે સાહેબજીની દશા કંઈક ઓર જ લાગે છે. દેરાસરમાંથી બહાર આવીને તેમણે સાહેબજીના ચરણ સ્પર્શ કરી પૂછ્યું, સાહેબજી, શું આપશ્રીને શાયિક સમ્યક તો પ્રગટ્યું? અને બાપાએ સંમતિ સૂચક સ્મિત આપ્યું. लाले सद्गुरु राजे देवा मन लाले प्रेमे भक्तों ने बांधी लीधा गुरु राजे प्रेमे भक्तों ने बांधी लीधा गुरु राजे मारू ना मानो तो बापा जी ने पूछो मारू ना मानो तो बापा जी ने पूछो ऊंडी अनुभूति ઊંડી અનુભૂતિ થી બાંધ્યા ગુરુ રાજે ઊંડી અનુભૂતિ થી બાંધ્યા ગુરુ રાજે દેવા બાના લાલે સદગુરુ રાજે દેવા બાના લાલે સદગુરુ રાજે મારું નામ માનો તો તમે નેમીજીને પૂછો મારું નામ માનો તો તમે નેમીજીને પૂછો મારું નામ માનો તો તમે નેમીજીને પૂછો નિકટ રાખી દશા દેખાડી છે બાપાએ નિકટ રાખી દશા દેખાડી છે બાપાએ નિકટ રાખી દશા દેખાડી છે બાપાએ નિકટ રાખી દશા દેખાડી છે બાપાએ. અહો, આજના દિવસના એ પવિત્ર અનુભૂતિના ઊંડાણને શબ્દોમાં મૂકવું તો શક્ય જ નથી. આપણને સમજાવવું પણ શક્ય નથી. માત્ર કલ્પના કરી શકીએ કે કેવું હશે. એ બાપાની ભીતર નિખરેલ અનંત નિરભ્ર આકાશ, એ નિશબ્દ નિતાંત શાંતિનો આહલાદકકારી અનુભવ, એ આનંદના રસકંદનો મીઠો આવકાર, કાયાથી હું ભિન્ન છું એવા અનુભવવાળું જીવન તો વાહ ભાઈ વાહ. હે પ્રાણપ્રિય સદગુરુદેવ, આપ અમારી સાથે છો છતાં નથી. માનવી જેમ દેખાવ છો છતાં નથી. આપ ખરેખર કોણ છો? સાચી ઓળખાણ કરવી છે અમારે. આપની દશાને ઓળખવી એ જ અમારું સમ્યક દર્શન છે. With him holding the thread of our lives, we will surely reach કોઈ ફેમસ એક્ટર હોય જેનાથી આપણે બહુ પ્રભાવિત થઈએ, વેરી ફેમસ એક્ટર આપણે બહુ પ્રભાવિત થઈએ એનાથી. અને જેમ જેમ આપણો પરિચય વધે, આપણે નિકટને નિકટ જતા જઈએ, તેમ તેમ આપણને ઓછા ને ઓછા લાગે ને રસ પણ ઘટતો જાય. પણ સદગુરુની નિકટ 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 જતાં આપણને વિરાટ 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 થશે.
એવા આપણા વિરાટ સદગુરુને મારા કોટી કોટી વંદન. જેમ એક રૂપિયાનો કોઈન હોય એ પડે તો બહુ અવાજ કરે, પણ 2000 રૂપિયાની નોટ હોય એ પડે તો કોઈ અવાજ ન આવે, કોઈ અવાજ ન કરે. એવી રીતે આપણું ચિત્ત બહુ નોઇઝી હોય તો આપણી હેસિયત 1 રૂપિયાના સિક્કા જેટલી છે. પણ સદગુરુ સંસારમાં પડીને રહીને કોઈ અવાજ નથી, એમની કિંમત 2000ની છે, કોઈ અવાજ નથી, કોઈ વિકલ્પ નથી. એવા આપણા સદગુરુ છે. અને JFK એરપોર્ટ પર સાહેબ જ્યારે બોમ્બે તરફ આવી રહ્યા હતા તો ઘણા લોકો ઊભા હતા દર્શન માટે. અને પછી જ્યારે અમે લાઉન્જમાં બેઠા હતા તો એક આફ્રિકન અમેરિકન આવીને મને કહી ગયો કે this gentleman seems to be very famous. I said, how do you know? He said, because there were hundreds and hundreds of people waiting to see him off. I said, he's a very important saint from India. He said, oh wow, so who are you? I said, I'm his personal secretary. He said, oh okay, so he must be meditating a lot. And I said, yes, he meditates a lot. And આ બધી વાતો ગુરુદેવ સાંભળી રહ્યા હતા. He pulled me towards him and he said, correct yourself, I don't meditate a lot, I'm in a meditative state. એવા આપણા સદગુરુ. I remember we were in UK and Amit Sheth called up Gurudev and asked him, okay, how is your health, Gurudev? And the reply he gave shook me. He said, મારે પૂછવું પડશે. એવા દેહાતી દશાવાળા આપણા સદગુરુ. અને આપણા સૌ માટે આનાથી કોઈ મોટી વાત નથી કે આવા સદગુરુએ આપણને શરણું આપ્યું. Thank you, Nemiji, for the heartfelt sharing. With him holding the thread of our lives, we will surely reach the highest state, enjoying every moment of the journey, rejoicing every step of the path. And to feel this mighty flow of ceaseless grace, let's relive the last days of 2025 and the sacred start of 2026, along with this year's first Dharma Yatra, Vadodara Ahmedabad Dharma Yatra, through this powerful 35-minute video. समाज उत्थान, सेवा और संकल्प के इस अवसर पर आज के हमारे मुख्य अतिथि भारत के रक्षा मंत्री माननीय श्री राजनाथ सिंह जी का मैं श्रीमद राजचंद्र मिशन धर्मपुर की ओर से स्वागत करती हूँ। श्रीमद राजचंद्र सर्वमंगल सेंटर ऑफ एक्सलेंस फॉर वुमेन प्रधानमंत्री मोदी जी ने वर्चुअल शिलान्यास यहाँ किया था। परम पूज्य गुरुदेव श्री राकेश जी महाराज ने आज इसका उद्घाटन करने का मुझे अवसर प्रदान किया। मैं अपना सौभाग्य मानता हूँ। आज मुझे
परम कृपालु देवती का जो स्थान है, यहाँ पर आकर सचमुच मुझे बहुत ही सुखद अनुभूति हुई है। समय ने उनकी प्रासंगिकता को कम नहीं किया है, उनकी प्रासंगिकता निरंतर बढ़ती जा रही है। यह सेंटर, मैं समझता हूं कि हमारी माताएं बहनें जो भी हमारी यहाँ काम कर रही हैं, वह केवल सशक्त ही नहीं होंगी बल्कि वह आत्मनिर्भर भी होंगी। मैं मिला हूं, जो हमारी आदिवासी बहनें बेटियां यहाँ काम कर रही थी, मैं सचमुच बहुत ही इमोशनल हो गया था उनको देखने, और विश्व में ऐसा कहीं कोई सेंटर नहीं देखने को नहीं मिला। जब अक्षरों ने हाथ थाम लिया, अंधेरे ने खुद रास्ता बदला, अब उसकी भी हंसी उजास है, हर सपने में अब ये विश्वास है, वो नारी है रिश्तों की नींव, ममता साहस की पहचान, वो नारी है हिम्मत की सीख, उसके संग संवरता ये जहां, जहां, जहां। और मैं तो एक हाथ जोड़कर विनम्रता पूर्वक स्वामी जी मैं निवेदन करना चाहूंगा कि आप गुजरात तक ही सीमित मत रखिए इस आश्रम को, ले जाइए भारत, आगे आने वाली पीढ़ी इसको ले जाएगी पूरे विश्व में। जब से मैं इस परिसर में आया हूं, मैं कुछ अजीबोगरीब एक वाइब्रेशन महसूस कर रहा हूं। मुझे केवल सुखद अनुभूति ही नहीं हुई है बल्कि आध्यात्मिक अनुभूति हुई है। ये आश्रम एक महान परंपरा का वाहक है, जो लगभग 2500 वर्ष पहले भगवान महावीर ने दिखाया था। लगभग 150 वर्ष पहले श्रीमद राजचंद्र जी ने उसे फिर से दिखाया। मैं कह सकता हूं कि नए युग के लिए आध्यात्मिकता की एक नींव रखी है, फाउंडेशन स्टोन रखा है। मन का बड़ा होना यही अध्यात्म है, और अहंकार यदि पैदा हो गया तो हा के ऊपर लगा हुआ जो पॉइंट है इतना डेंजरस होता है कि इस पॉइंट को किसी भी नंबर के पहले लगा दीजिए, उस नंबर की वैल्यू कम हो जाए। लेकिन अहंकार शून्य हो जाइए, शून्य, 1/0 कितना होगा? इन्फिनिटी, अनंत को प्राप्त करना। सारी आध्यात्मिक साधना जीवन में अनंत को प्राप्त करने के लिए होती है, परमानंद को प्राप्त करने के लिए। परम पूज्य गुरुदेव जी, कल्पना करिए कितना बड़ा बन रहा होगा। इसलिए यह आध्यात्मिक है। पूज्य गुरुदेव श्री राकेश जी द्वारा किए जा रहे कार्य यह कोई साधारण काम नहीं बल्कि एक नई चेतना की शुरुआत है, और मैं तो मानता हूं कि नए युग की एक नींव रखी जा रही है। श्रीमद राजचंद्र जी के आशीर्वाद और पूज्य गुरुदेव श्री राकेश जी के मार्गदर्शन में धर्मपुर मिशन या समाज सेवा के कार्यों ने जन आंदोलन का रूप ले रहा है और ले लेगा पूरे भारत में, पूरे विश्व में, ऐसा मेरा विश्वास है। सादगी जिनकी पहचान है और नम्रता जिनकी जीवन शैली है, वो है हमारे राजनाथ सिंह जी। आपका नाम ही आपके कर्म की व्याख्या करता है। राज यानी राष्ट्र और नाथ यानी संरक्षक। आपने राष्ट्र को शासक की तरह ही नहीं, एक कर्तव्यनिष्ठ अभिभावक की तरह संभाला। कहते हैं हर सफल पुरुष के पीछे एक नारी होती है, लेकिन आज हम देख रहे हैं कि सैकड़ों सफल नारियों के पीछे एक संवेदनशील, दूरदर्शी पुरुष खड़ा है, माननीय श्री राजनाथ सिंह जी। आज इस उद्घाटन के साथ सैकड़ों ग्रामीण और आदिवासी महिलाएं आत्मनिर्भरता की नई यात्रा शुरू कर रही है।
राज उपहार का साया मिला तब अंधेरा सब दूर हटा, बीत गए दिन दुख के जब बापा जी का साथ मिला। कुशल और प्रबल ये नारी राज उपहार की बेटी है। नमः समय साराय, समय सार जे ग्रंथ मिला, मुक्ति का मार्ग मिला, मुझे अशरीरी होने का मार्ग मिला। हे युग पुरुष गुरु राज छो, गुण रत्न तना भंडार, छे शुभ वेड़ा रणियामणि नैवेद्य उत्सव नियाश, धरिए भक्ति भी ना भाव, हे धन्यो रंग रंग ना नैवेद्य में तो भरियो प्रेम अपार। देव बना लाले सद्गुरु राजे, प्रेमे भक्तों ने बांधी लीधा गुरु राजे। मारू ना मानो तो तमे बापा जी ने पूछजो, दर्शन आपीने बांधी लीधा गुरु राजे। मारू ना मानो तो तमे मुमुक्षुओ ने पूछजो, शरणु आपीने तारी लीधा गुरु राजे। देव बना लाले सद्गुरु राजे। આત્માર્થે ઉપયોગ કરવા માટે દેહ ઉત્તમ સાધન છે। પરમ કૃપાળુ દેવે ફરમાવ્યું છે કે દેહ હોય તો ધર્મ થઈ શકે છે, તેની યથાયોગ્ય સંભાળના શુભ હેતુથી આજે એક અનોખા પ્રોજેક્ટનું ભૂમિપૂજન થઈ રહ્યું છે, ધી અપકમિંગ નેચરોપેથી સેન્ટર। मंगल हो माठो प्रहर, मंगल हो सृष्टि का, मंगल हो सकल जगत का मंगल हो। सर्वेषां स्वस्तिर्भवतु, सर्वेषां शान्तिर्भवतु, सर्वेषां पूर्णं भवतु, सर्वेषां मंगलं भवतु, सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्। Papa ji himself put pen to paper, sharing his vision for the Naturopathy Center. He drew this entire master plan in matter of 45-50 seconds. प्रभु आत्म सिद्धि शास्त्र है दियो, कियो अहो अहो उपकार। અરે ભૈયા, શહેરના લોકો આખો દિવસ દોડે છે, પણ કઈ રેસમાં એ જ લોકોને ખબર નથી, કારણ કે ઈચ્છાઓની ઓફિસમાં રવિવારની રજા નથી। આજે એટીટ્યુડને તમારો ગુરુ મંત્ર બનાવી લો, દુનિયા ઊંધી ચત્તી થઈ જાય, મને સહેજે ફરક પડતો નથી। મંદિરના શિખરો પર અતિ શોભાતી આ ધ્વજા સાક્ષાત તીર સ્વરૂપ પૂજ્ય ગુરુદેવશ્રીના પવિત્ર હસ્તકમળેથી પ્રદાન કરવામાં આવશે। जिन मंदिर ये जैसे हो स्वर्ग सजा, शंखनाद घंटनाद गूंजे हैं चारों ओर, बाजे मृदंग शहनाई, मंगल ध्वजा लहराई, गगन में मंगल ध्वजा लहराई।
પ્રભુજી શું અરજ કરે છે, તારા ચરણોની સેવા પ્યારી લાગે છે. ઓ હે રાજ તને ઘણી ખમ્મા ચિન્મય ચિંતામણી વંદના કર જોડી. O Param Krupalu Dev, lead me from darkness to light. I bow, I kneel before your divine light. Welcome to the last night of the year. सौभाग्य की बात यह है मेरे लिए कि मुझे मौका मिला है गुरुदेव के सामने गाने का. गुरु राज देवा देवा गुरु देवा देवा नमः नमः नमः. सारी दुनिया से जीत के मैं आया हूँ इधर, तेरे आगे ही मैं हारा किया तूने क्या सर. मैं दिल का राज कहता हूँ कि जब जब सांसें लेता हूँ तेरा ही नाम लेता हूँ कि तूने क्या किया. जो देखने योग्य चीज यहाँ पर एकमात्र वो सामने गुरुजी चेहरा जैसा कि तेरा कहीं भी नहीं, मेरे गुरुवर की तारीफ आपरी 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 आपरी. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ઓમ પરમ કૃપાળુ દેવ. As we get ready to welcome 2026, let's offer prayers in the final moments of the year, each an expression of gratitude, surrender, and faith. 3, 2, 1. Happy New Year, Babaji! મહાદેવ્યા કોશીરત્નમ શબ્દજીતર્વાત્મજં રાજચંદ્રમહં વંદે તત્વલોચનદાયકम्. ॐ श्री परमकृपालुदेव योगबलेन विश्वे शान्तिर्भवतु. स्वामे चोलितमे आप्रियो अवधान आपनो है यू न जोई शक्यो हमने मझधार. ले जाओ छो गुरुदेव पहले पार देना. હેપી ન્યૂ યર ટુ ઓલ. માત્ર તારીખની દ્રષ્ટિએ નહીં પણ આત્મ પ્રદેશમાં કંઈક નૂતન થાય એવું નૂતન વર્ષ આગળ. આ વર્ષ જાગૃતિમય સેવામય જીવન જીવાય. ધીસ ઇઝ અ ફુલફિલ્ડ લાઈફ. ઓલ ધ બેસ્ટ. પરમ કૃપાળુ જય જય બંતુ. આજે તન મન સહુના ડોલાય છે, આજે નગરી આખીએ હર ખાય
છે. જે ગુરુ મહારાજે ઉપકારો કર્યા છે પધારે છે. જેના દર્શન કાજે નેહા તરસી રહ્યા છે એ પધારે છે. When he said, like, when you accept things around you, nothing disturbs you within. And I think that is the biggest takeaway I'm going to take from this satsang, because it's such a simple sentence that it can actually change your perspective towards life. 1.5 વર્ષ તમે કોઈ મહેનત કરો, સાધના કરો, અથવા તો 500 પાનાનું કોઈ પુસ્તક વાંચો, એના કરતાં 1.5 કલાકના એમના પ્રવચનમાં આપણને જે ઉપલબ્ધ થાય એ ખરેખર અદ્ભુત હોય છે. हम चाइल्डहुड કૃપાળુ દેવને ભજતા હતા. કૃપાળુ દેવે જેમ કહ્યું હતું ને, એક સદગુરુની શોધ, બીજું કશું કર્મા. તો હું એક ક્ષણની રાહ જોતી હતી અને આ ઉંમરે આ સમયે મને એક ક્ષણ મળી. મેં એવી વ્યક્તિને જોયા કે જેને જોઈને મારી આંખોમાંથી આંસુ નીકળી ગયા. મને એમ થયું કે મારો મોક્ષ નહીં થઈ ગયો. ધન્ય રે દિવસ આ હો કે મેં સદગુરુને જોઈ લીધા. પ્યાસાની પાસે કૂવો આવી ગયો એવો અનુભવ મને થયો. એક ક્ષણ આવી ગઈ. આજે મારા મંદિરના આંગણે પરમ કૃપાળુ સદગુરુ દેવનું આગમન થઈ રહ્યું છે. આંખોમાંથી વહેતા આંસુઓ શબ્દ બની શકતા નથી, પણ હૃદયની દરેક ધબકારમાં આપનું નામ ધબકે છે. હે કૃપાળુ સદગુરુ દેવ, જીવનના દરેક વળાંક પર આપ મારો હાથ પકડી રાખજો. ગુરુ રાજે કરુણા કરી લીધો હાથ મારો જાની. This is a new house that we got recently, and my family and I, we have just been saying to ourselves that this is our mandir, and it was so beautiful because during the pratishtha, Papa sang. ये घर नहीं है मंदिर है तेरा, इसमें सदा रहे तेरा बसेरा. मारे बीजो न कोई धनी, प्रभु आप एक रखैया. अविरत त्रेना दाता, राज तने अर्पण तन मन मारू शरण लेजो. જ્યારે બાપા સામે ઊભા હતા ને, એમની આંખોમાં જોઈને મતલબ ભાવ એવા આવ્યા ને કે આંસુ રોકાતા નતા. શું બોલું, બધું જ અર્પણ કરી દીધું. બાપા, આજથી હું તમને અર્પણ થાઉં છું. ધન્ય હો, ધન્ય હો, ભગવાન મારા ઘરે પધાર્યા છે. અરે સબ મિલ કે નાચો, રાજ રાજ ખૂન गॉड बन के आए बाबा, गॉड बन के आए बाबा जी. पापा जी को प्रणाम करो. मेरे सामने वाले झूले पे एक चांद का टुकड़ा रहता है. मस्ती में वो रहकर अपनी हम सोते हुओं को जगाते. હતો હું સૂતો ગાઢ નિદ્રાએ મોહની, જગાડે મને પ્રેમ સદગુરુ સ્વામી. કે ઋણ આપનું હું શકું ના ઉતારી, અનન્ય શરણ દાતા સદગુરુ સ્વામી. ગુરુદેવ, પ્રેમની પૂર્ણિમાના ચાંદ છો આપ. કલ્યાણની પરંપરાને કળિયુગમાં શોભાવનાર સમર્થ મહાપુરુષ છો આપ. આત્મારામી સ્વરૂપ સમ્રાટ, અમ ભક્તોના શહેનશાહ છો આપ. આપની પરમ ભક્તિમાં તરબતર થઈ આપ સાથે એકત્વ પામી. જ્યાં લગી અતારલિયા, ચમકે રે ચાંદલિયા, કે જ્યાં લગી ઝૂલે દરિયા, કે જોડે તમે જોરાજ. અમારા ભગવાન, અમારી દુનિયા, અમારી આંખ સામે જ છે. કૃષ્ણ દૂર નથી, કૃષ્ણ બહાર નથી, કૃષ્ણ તો અહીં જ છે. બાબાની દશા બને ગયા ઠીક.
श्रुतरत्नाकर श्री आत्म सिद्धि मां अवगाहो श्री आत्म सिद्धि वधामो। भक्तो केरा सुखड़ा काजे स्वामी तुझनो आगमन। स्वामी भले पधारा भक्तर दरमा आसनम। हे पधारो स्वामी पधारो। जय हो जय हो जय हो जय हो। Being an advocate, I need proof for everything. Mail on the guidance mail of Sri Sadguru with my doubts related to Atma Siddhis. Then I received a mail that you come and meet me. That day changed my life. I am like completely new person. I have seen Param Kripalu Dev through books. So I don't know that divinity. But what divinity is, I know today because I met Bapa. જ્યારે કોઈ આવા જ્ઞાની અને સંત પુરુષને મળીએ ત્યારે આત્મચિંતન સાથે આત્મજ્ઞાન પ્રાપ્ત થશે એવી એક પ્રખર ઈચ્છા મનમાં જાગે, એવો વિશ્વાસ જાગે, એવો ભાવ થયો. I had heard Bapaji online on Instagram, and this is the first time I've listened to him in person, and I'm really overwhelmed with the entire experience. I cannot describe it any further. જેટલી વાર ગુરુદેવ સાથે મળવાનું થયું છે, એમનું જે સ્મિત છે, એમના આંખોમાં જે કરુણા છે, એમનું જે વાત્સલ્ય છે, એમનો જે પ્રેમ છે, એનો એટલો બધો અનુભવ થાય કે મહિનાઓ સુધી એ ચહેરો આંખ સામેથી ખસે નહીં. મારા વિશ્વના આધાર મારા. અમે એક સ્પર્શની એક્સપિરિયન્સ બનાવ્યો છે, જે છે સ્પર્શ આભાસ. કે કોઈ પણ જે છોકરાઓને જેને દેખાતો ના હોય, જે બ્લાઇન્ડ હોય, તો એના ઉપર અમે વી હેવ ક્રિએટેડ ધીઝ ટેક્ટાઇલ એક્સપિરિયન્સીસ, બ્રેલ બુક્સ. લાયન સ્પિરિટ સત્સંગને અમલમાં મૂકવા માટે આ બેસ્ટ અવસર છે. ફૂલ પાસ કર્યું. હું આંખમાં છું, જડ શરીર નથી. જે થાય છે શરીરને થાય. હું તો જ્ઞાયક માત્ર. આધાર મારા ગુરુની શિવા. ધન્ય ઘડી ધન્ય ધરા ધર્મ મૂર્તિ પધાર્યા સાક્ષાત. અમદાવાદના નાથ મારા પરમ કૃપાળુ દેવ, એને મને માયા લગાડી રે. भक्ति में मैं खिल गया, प्यार का मुस्कुराता जहां खिल गया खिल गया. तेरी चरण सेवा को मैं तरस रहा. कृपालु देव मुझे संग ले जाने आए. कृपालु देव देव देव, कृपालु देव देव देव,
કૃપાળુ દેવ. આવી આવી પડકે વીરળિયામણી પ્યારા પ્યારા પ્રભુની પધરામણી. હું બાપા નટલો લો કરું બાપા મને નટલો લો તો કેમ ના આવે આપણા ઘર? આવ્યો ને તારી શ્રદ્ધા સાચવવા માટે જ આવ્યો છે. આનંદ એટલો છે એટલે આપણી આજુબાજુમાં એટલો આનંદ ફીલ આવે ને એટલે જ એમ થાય કે પણ પાત્રતા જરૂરી નથી બાપા. માત્ર જીવને જ મળે તો પછી ભગવાનનું બડક પણ હે મારા અનંત સુખની છે વાવણી. હે આવી આવી પડકે વીરળિયામણી પ્યારા પ્યારા પ્રભુની પધરામણી. ઉતાવળો તો બહુ જ છું બાપા, પણ આપની રાહ જોવી મને બહુ ગમે છે. જીદ્દી તો બહુ જ છું બાપા, પણ આપની વાત માનવી મને બહુ ગમે છે. અને બેદરકાર તો બાપા નેક્સ્ટ લેવલનું છું, પણ આપની સેવા કરવી બહુ ગમે છે. બહુ દૂર છું મારા સપનાઓથી બાપા, પણ આપના સપના પૂરા કરવા મને બહુ ગમે છે. મારા ખુદના અસ્તિત્વને ભૂલીને આપમાં સમાવું બાપા મને બહુ ગમે છે. પરમ કૃપાળુ મને આપમાં સમાવું ગમે. जो तेरे संग लागे बांधे है मन के वो धागे, दिल को राहतें मिलती है तेरी पनाह में. ओ बदरंग में सतरंगा तेरा प्यार है, निष्कारण ये बहता तेरा प्यार है. નામની ધૂણી ધકાવી કર્યું તમે કલ્યાણ. નમો તને સદગુરુ ભગવાન. જય ગુરુવર ધમ દયાણમ માથે ધરું હું આ. નમો તને સદગુરુ ભગવાન. ગુરુ જ્ઞાનમય મંગલ કરણમ ગુરુ સાક્ષી સહજ સ્વરૂપ ગુરુ પ્રેમ રૂપ આનંદ કંદ ઓ જય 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 શ્રી ગુરુવરમ. ગુરુ સૂર્ય સમ તેજોમયમ ગુરુ ચંદ્ર સમ શીતલ કરણમ ઓ જય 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 શ્રી ગુરુવરમ. गुण गुण ना भंडार रे अगणित वंदन कृपाळु देव. आज गुरु राज ने गाये गौरवे चित्त चोखो करे भक्ति भावे. सद्गुरु राज साचा कड़ी काळमा सत्यनो मार्ग सीधो बतावे. दोष निज दूर करी प्रेम थी गुरुवरी, निज मार्गे जता मोक्ष आवे. આજે દાદા ભગવાન ફાઉન્ડેશન અડાલજ આપણા ઘર આંગણે પધાર્યા છે એક એવી વિભૂતિ જેમનું જીવન સમાજ કલ્યાણ ખાતે સમર્પિત છે. જેઓએ શ્રી મહાવીર ભગવાનના બોધનું અને પરમ કૃપાળુ દેવના વચનામૃતનું તેમને પોતાના શ્વાસમાં, વિચારમાં અને વ્યવહારમાં આત્મસાત કર્યા છે. એવા શ્રીમદ રાજચંદ્ર મિશન ધર્મપુરના સંસ્થાપક
પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશભાઈ વચ્ચે ઉપસ્થિત છે. श्रीमंधर स्वामी मुक्ति नागामी दीठे परमानंद प्रभु सुमति आपो कुमति कापो टाळो भव भय श्रीमंधर स्वामी मुक्ति नागामी दीठे We also Bhikkhu Sangha Senji coming for Gurudev's darshan in Ahmedabad, and to let you all know ke this year only Ladakh ma medical camp ni shakyata chhe, and if that happens, Bapa is going to take all the Sarwar pits with him. Thank you, Bapa, on behalf of all the Sarwar pits. And we will make the camp happen for sure. Right, Sarwar pits? આપણા જીવંત મોક્ષ મૂર્તિના શ્રી સદગુરુદેવના દર્શન સમાગમનો મહાપુણ્ય લાભ હવે પછી આપણે સહુને 20મી જાન્યુઆરી મંગળવારથી 29મી જાન્યુઆરી ગુરુવાર સુધી ધરમપુર આશ્રમમાં પ્રાપ્ત થવાનો છે. 21મી જાન્યુઆરી બુધવારથી 24મી જાન્યુઆરી શનિવાર દરમિયાન
સદગુરુ ઉદ્ઘોષમાં આજના પરમ સત્સંગની પરાવર્તનનો લાભ મળશે. Friends, this time by divine plan, Sadguru Udghosh is also on a Saturday, a wonderful opportunity for all to be present and take full લાભ. અને 26મી જાન્યુઆરી નેશનલ હોલિડે હોવાથી વર્ષ 2026મી શ્રી નાટક સમયસારજીની સર્વપ્રથમ શિબિર 25-26 જાન્યુઆરીના રવિ સોમવારે, રિપીટ કરું છું, રવિ અને સોમવારે રાખવામાં આવી છે, જેમાં પૂજ્ય ગુરુદેવ શ્રી બંધ દ્વારના મર્મનો પ્રકાશિત કરશે. અને 26મી જાન્યુઆરીની સવારે આપણે સૌ ગૌરવ અને હર્ષ સાથે આપણા ભારત દેશના 77મા રિપબ્લિક ડે મનાવીશું. And on 30th January, Puja Gurudev Shri will grace Mulund for the inauguration of the much awaited Srimad Rajchandra Spiritual Center. જેમ આપ સૌ જાણો છો તેમ 30મી જાન્યુઆરી શુક્રવારથી 1લી ફેબ્રુઆરી રવિવાર સુધી નિષ્કારણ કરુણામૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીની સ્થિરતા મુલુંડમાં રહેશે. 30મી જાન્યુઆરી શુક્રવારે રાત્રે 8 થી 10 મુલુંડ સ્પિરિચ્યુઅલ સેન્ટરનું ભવ્ય ઉદ્ઘાટન અને પ્રતિષ્ઠા. 31મી જાન્યુઆરી શનિવારે રાત્રે 8 થી 10 પૂજ્ય ગુરુદેવશ્રીના પ્રવચનનો લાભ અને 1લી ફેબ્રુઆરી રવિવારે રાત્રે 8 થી 10 સામૂહિક પ્રતિષ્ઠાનો મંગલ અવસર રહેશે. અને મિત્રો, પરમ કૃપાળુના યોગબળથી 125થી વધારે પ્રતિષ્ઠાઓ પૂજ્ય ગુરુદેવશ્રીના પાવન હસ્તે સંપન્ન થશે. અહીંયા 125 છે તો ઘાટકોપર અને બોરીવાલીમાં તો ઘણી વધારે થશે. પણ હાથ જોડીને મને સૌને વિનંતી કરવી છે કે પ્લીઝ અલાઉ ધ મુમુક્ષુઝ ઓફ ધીસ એરિયા to take labh of Bapaji, because I am telling you that I will bring Bapaji to your areas too. ત્યાંના મુમુક્ષો ઉપરાંત અનેક નવા જીવો પૂજ્ય ગુરુદેવશ્રીના પાવન સાનિધ્યનો લાભ પામી શકે તે અર્થે સત્સંગ અને સામૂહિક પ્રતિષ્ઠા ખાસ કાલિદાસ ઓપન ગ્રાઉન્ડ મુલુંડ ખાતે રાખવામાં આવ્યા છે. આપણે સૌને પરમ સત્સંગનો અને સામૂહિક પ્રતિષ્ઠાનો લાભ લેવાનું મન થાય, પણ ત્યાંના સ્થાનિક લોકોને પૂજ્ય ગુરુદેવના સાનિધ્યનો લાભ મળે તે હેતુથી પાસ સિસ્ટમ રાખવામાં આવી છે. મુલુંડ, થાણે, ભાંડુપ, પવઈ, કાંજુરમાર્ગ, કલ્યાણ અને ડોંબિવલીના રહેવાસીઓ જેમને સત્સંગ તથા સામૂહિક પ્રતિષ્ઠા એટેન્ડ કરવાની ભાવના હોય તેઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન અથવા મિશન વેબસાઇટ પર આપેલ એડ્રેસ પરથી ફિઝિકલ પાસ કલેક્ટ કરી શકશે. Kindly note that the entry for the center inauguration will be an invitation only. મિત્રો, આ દિવસો દરમિયાન પૂજ્ય ગુરુદેવશ્રી કોઈના ઘરે પધરામણી કરશે નહીં, તેથી સૌને નમ્ર વિનંતી કે કોઈએ પણ પધરામણી માટે પૂજ્ય ગુરુદેવશ્રીને વિનંતી ન કરવી. પરમ કારુણ્ય મૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રી આ દિવસો દરમિયાન ત્યાંના સર્વ મુમુક્ષુઓને સેન્ટર પર મળશે. હવે પછી આપણે પરમ સત્સંગ અર્થે અહીં યોગી સભાગૃહમાં 7મી ફેબ્રુઆરીના શનિવારે સાંજે નિયત સમયે મળીશું. આજની સભાના સમાપને આરતીના લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે ઓસ્ટ્રેલિયાના ભાનુશાળી દિશા પ્રભુ તથા પરિવાર અને ગ્લોબલ યુથ ફેસ્ટિવલમાં સેવા આપનાર યુઆરપી રૂપાણી આદિ પ્રભુ તથા પરિવાર. સાથે ચામર ભક્તિમાં જોડાશે એસઆરએમડી ડિવાઇન ટચ ગોરેગાંવ સેન્ટરમાં સેવા આપનાર સર્વાર્પી શાહ નિલેશ પ્રભુ. આજના કલ્યાણકારી પ્રવચન પૂર્વે સ્વયં નિરાકાર નિરંજન સ્વરૂપની ઊંચાઈને સ્પર્શી આપણને પણ અધ્યાત્મના આકાશમાં ઊંચે ચડાવનાર નિજ સ્વરૂપ વિહારી સુખ સ્વરૂપ અવિકારી પરમ પાવનકારી આપણા પ્રત્યક્ષ સદગુરુદેવને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે યુએસએના દંપતી. મલ્ટી લેંગ્વેજ ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર શાહ કુશલ પ્રભુ, ઓડિયો ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર આસ્થા પ્રભુ તથા પરિવાર. શ્રી રાજ ચરણાર્પણ મસ્તુ. जय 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 जयवंत वर्तो वीतरागनो परम कृपालो सद्गुरु हृदय रहो जयवंत अचिन्त्य चिन्ता
शाश्वत શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 229 મુંબઈ ફાલ્ગુન 1947. અનંતકાળથી જીવને અસત વાસનાનો અભ્યાસ છે. તેમાં એકદમ સત્સંબંધી સંસ્કાર સ્થિત થતા નથી. જેમ મલિન દર્પણને વિશે યથાયોગ્ય પ્રતિબિંબ દર્શન થઈ શકતું નથી, તેમ અસત વાસના વાલા ચિત્તને વિશે સત્સંબંધી સંસ્કાર યથાયોગ્ય પ્રતિબિંબિત થતા નથી. ક્વચિત અંશે થાય છે. ત્યાં જીવ પાછો અનંતકાળનો જે મિથ્યાભ્યાસ છે તેના વિકલ્પમાં પડી જાય છે. એટલે કે ક્વચિત સતનો અંશ પર આવરણ આવે છે. માત્ર ચિત્તને વિશે સત્સંગના લાભનો વિચાર કરી નિરંતર અભ્યાસ કરવો તો પરમાર્થને વિશે દ્રઢતા થાય છે. 2026નો પ્રથમ સત્સંગ છે. 2025ના લાસ્ટ સત્સંગમાં હવે કરવું જ છે એ સૂર પર આપણે સ્વાધ્યાય કર્યો. હવે શું કરવું છે એનાથી આ વર્ષની શરૂઆત કરીએ છીએ. માનવ જાતને ઉદ્ધાર કરવાની શક્તિ ધર્મમાં છે. આખા જગતનું કલ્યાણ કરવાનું સામર્થ્ય ધર્મમાં છે. સર્વ જીવના મંગલ નિપજાવવાનું કવચ ધર્મમાં છે. છતાં સાંપ્રત કાળમાં આમ કોઈનો ઉદ્ધાર, કોઈનું કલ્યાણ, કોઈનું મંગલ એવું નથી કે નથી, પણ આટલી માઇનોરિટીમાં કેમ છે? ધર્મ આરાધન અનેક પ્રકારે થતું હોવા છતાં કેમ થાય છે? અને જ્ઞાની એનો ઉત્તર આપે છે કે કાં તો ધર્મનું આરાધન જ થયું નથી, ધર્મના નામે થતા અનુષ્ઠાનમાં ધર્મનું આરાધન થયું નથી, કાં તો અધૂરું થયું છે.
કાં તો ઉલટું થયું છે, અને તેના કારણે એટલે ધર્મની શંકા કરવાને બદલે ધર્મ આચારનારની શંકા કરવી ઘટા. દવા ગમે તેટલી સાચી હોય અને સારી હોય, પણ એ જો યથા યોગ્ય રીતે લેવામાં ન આવે અને રોગ નિવારણ ન થાય, એમાં એ રોગીનો જ વાંક કહેવાય, દવાનો નહીં. દૂધમાં જરાક બી ભેળસેળ હોય, લોટમાં ભેળસેળ હોય, ઘી તેલમાં ભેળસેળ હોય, જો ભેળસેળ ન હોય તો એમાં રસ આવે, સ્વાદ આવે, પુષ્ટિ થાય. પણ જો ભેળસેળ વાળું હોય તો પેટ બગડે, લાભ થવાને બદલે નુકસાન થાય, રોગ ઉત્પન્ન થાય. એ જ રીતે ધર્મનું સ્વરૂપ સમજવામાં, ધર્મનું આરાધન કરવામાં જો ભેળસેળ આવી જાય, કાંઈક સંસાર કે પૌદ્ગલિક ચીજની મુખ્યતા બની જાય, કે હું ભાવ લેસ થવાને બદલે મોર પાવરફુલ થતો જાય, તો લાભ થવાને બદલે નુકસાન બી થઈ શકે, અહંકાર આદિ દોષો આવી જાય. એક ભાઈ મને કીધું, મારામાં બહુ વાસના છે. અહીંયા વાસના સંબંધી શરૂઆત કરી છે, એટલે વાસના છે. વાસનાનું વ્યસન થઈ ગયું છે. વાસના હોવી એક ચીજ છે, અને એની ટેવ વર્ષ સુધી જાય નહીં, અને મનમાં વિકલ્પ થયો એટલે તમને એ પાપ પ્રવૃત્તિમાં ખેંચે જ, એને વ્યસની કહેવાય. જો ભાઈ, ભાઈઓમાં વ્યસન, બહેનોમાં ફેશન, ઘરમાં ટેન્શન. ભાઈઓમાં, બહેનોમાં, ઘરમાં. તો કે બહુ વ્યસની છું, મેં બહુ પ્રયત્ન કર્યા, એનું જે બી વ્યસન હશે, બહુ પ્રયત્ન કર્યા, પણ છૂટતું નથી. એક તમારી આશા છે, હવે આપ કૃપા કરો તો મારું આ વ્યસન છું. કેટલી સારી પ્રાર્થના, કેટલી વિશ્વાસથી ભરેલી પ્રાર્થના લાગે છે નહીં. તો મેં તો ભાઈને એટલું જ કીધું કે પહેલાં તમે જે અથાગ પ્રયત્ન કર્યા છે આ વ્યસન અને વાસનાથી મુક્ત થવા માટે, એનું લિસ્ટ બનાવો, આપણે એકવાર જોઈ લઈએ. બિકોઝ પછી મારા આશીર્વાદ નિષ્ફળ ના જવા જોઈએ. નથી એવી ઈચ્છા છે કે આવું ન થાય. આને તમે પ્રચંડ પુરુષાર્થ કહો છો? આ તો ઈરાદો જ નથી. આને તો હું ઈરાદો પણ નથી એમ ગણું. અને હવે હું પકડાઈ ગયો, હું મળી ગયો, એટલે તો છૂટવાનું બી નહીં, ખાલી ટોપલો મારા ઉપર નાખવાનો. અમે તો બધું તમને સોંપી દીધેલું. સોંપ્યું છે? મન જ સોંપ્યું નથી, બુદ્ધિ સોંપી નથી, ચિત્ત સોંપ્યું નથી, અને બધું સોંપ્યું. ઇટ્સ વેરી નાઇસ ટુ સિંગ એન્ડ સ્પીક. વાસના વખતે કેટલું મને સોંપો છો, એટલું જ મને સોંપ્યું છે. સત્સંગમાં કેટલું સોંપો છો, ઈરાદો મજબૂત કર. તમારા પગમાં પરુ થયું હોય, પસ થયું હોય, કેટલી સંભાળ લો અને કેવા પ્રયત્ન કરો. આજકાલ તો શરદી ને ફ્લૂ ને બધું 2 દિવસથી મને બી થઈ ગયેલું. ચાઇનીઝ આઈસ થઈ ગયેલી અડાલજમાં. તો પણ 10,000 માણસ, તો મેં કહ્યું હાઉ કેન આઈ ચેન્જ એનીથિંગ. પણ નેક્સ્ટ ડે તો બોલાય બી નહીં, ને નેમીને કીધું તું થોડું બોલ. નેક્સ્ટ ડે જ્યારે એ લોકોના આપતો પુત્રીઓ સાથે બેસવાનું હતું નાના હોલ, તો
આ શરદી થયો હોય, ભાવિને દેખાતું નથી ક્યાં છે, તો કેટલી તું મહેનત કરતી હશે, એન્ટીબાયોટિક્સ લેતો હશે, તું તો પેલો નાજુક સેમ્પલ એટલે શું જિંજર શોટ લેતો હશે. સો આને ઈરાદો કહેવાય. ચારે બાજુથી પ્રયત્ન થાય. એક શરદી શું મોટી ચીજ છે, તો બી તમે એન્ટીબાયોટિક્સ લીધી હશે, પેઇન કિલર્સ લીધા હશે, જે ન ખાવા પીવાનું હોય તે બંધ કર્યું હશે, સાથે પેલું પેકેટ તો હશે જ, પેલું જિંજરનું સૂંઠનું એ, અને હળદરના કોગળા બધું. આને ઈરાદો કહેવાય. મારી શરદી મટી જાય, હું આવું ફરી ન કરું, આને ઈરાદો ન કહેવાય. પહેલા લિસ્ટ બનાવો. Before coming for blessings, first you make your list કે what have you tried from your side. સિમ્પલ. એ તો એસ્પિરેશન તો બધાને જ છે. પાપીમાં પાપી વ્યક્તિને પણ છૂટવું છે પાપમાંથી, સાધકને નહીં, પાપીને પણ છૂટવું છે. કોઈ દારૂનો નશો હોય તો એને પણ છૂટવું છે, પણ પ્રયત્ન બી નહીં. હું તો કહું ઈરાદો જ મોલો છે. એટલે અહીંયાથી વાત કરીએ અનંતકાલથી જીવની. એક તો અસત વાસનાનો અભ્યાસ, પછી સત્સંગ મળે એટલે થોડી ટ્રાય કરે, પણ થોડી ટ્રાયમાં પેલું સાયક્લોન એવું છે કે પાછું ખેંચી જાય. અને એમ કરતાં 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 પ્રભુ છેલ્લે કે છે નિરંતર અભ્યાસ કરવો. એટલે આજનો આપણો વિષય સત્સંગ દ્વારા વૈરાગ્યપૂર્વકનો અભ્યાસ. વાસના છે એટલે વૈરાગ્ય, અભ્યાસ સ્વરૂપનો, અને ફ્યુલિંગ બધું સત્સંગથી. એટલું ઇમ્પોર્ટન્ટ. સત્યસ્ય સંઘ ઇતિ સત્સંગ. સત્યનો સંગ. એ હદ સુધી હમણાં બધા ગામડાઓમાંથી પસાર થતા આવ્યા. નેક્સ્ટ યરનો તો આખો પ્રોગ્રામ ફિક્સ થઈ ગયો. 5th 6th જાન્યુઆરી ઈડરમાં, અને કોઈ વાર ભૂમિપૂજન છે ત્યાં, કોક વાર 5th 6th 7th 8th 9th 10th અમદાવાદ છે. કારણ કે કૌમૂર્તા ઉતરે એની પહેલાં જે ભગવાનનું નામ લેવું હોય, પછી લગ્નનું નામ લેવું પડે, એટલે કે પહેલાં આવી જાઓ. છીપા પોલનું ઉદ્ઘાટન છે જુઠાભાઈ નગરનું. લગભગ અમદાવાદ સેન્ટર અમે જોઈ આવ્યા છે. હવે એ લોકો વર્ષમાં કરી શકે તો હોલ બિલ્ડિંગ ઇઝ ગેટિંગ રેડી. ધેન સત્સંગ ઓફકોર્સ 2 દિવસ, અને ગ્લોબલ યુથ ફેસ્ટિવલ આ વખતે ત્યાં છે, અમદાવાદમાં છે. હમણાં અબ્રોડ ફરવા ગયું છે, પછી પાછું આવશે જાન્યુઆરી. પછી બરોડા 2 દિવસ છે, 11મી 12મી, અને 13મી 14મી નડિયાદમાં. ઇફ એવરીથિંગ ગોઝ અકોર્ડિંગ ટુ ધ પ્લાન, તો નડિયાદ આશ્રમનું ઉદ્ઘાટન 14મી. તો ગામડાઓમાંથી પસાર થતા એટલે થોડી ભાષા બી એવી બોલવી પડે. એટલે એક ભાઈ વડાલી બાજુના અને આવ્યા હતા, અને અમે બંને સત્સંગનો મહિમા ગાતા હતા. એ બી ગાતા હતા, હું બી મહિમા કરતો. એટલે પછી હું ત્યારે એમ બોલ્યો, મર્દની મોકાણમાં જવું સારું, પણ કાયરોની જાનમાં જવું ન જોઈએ. મર્દની મોકાણ એટલે યુ અન્ડરસ્ટેન્ડ? Then come to Vadali next year. સ્મશાન યાત્રા, શૂરવીરની સ્મશાન યાત્રામાં જજો, પણ કાયરની જાનમાં આગતા સાગતા થતી હોય તો બી નહીં જતા. હવે ત્યાં હોય ત્યારે પેલી ભાષામાં બધી વાત કરવી પડે, સત્સંગનો મહિમા. પછી એક સરસ વાત થઈ, પછી કુસંગ, સત્સંગની વાત આવે એટલે કુસંગની વાત થાય. તો એવી રીતે ગ્રંથોમાં વાત આવે છે કે આખું રામાયણ પૂરું થયું, અને પછી રામજીએ લક્ષ્મણને કીધું કે જઈ અને રાવણની જે ગાદી છે એ સાફ કરીને વિભીષણને એના ઉપર બેસાડજે અને કોરોનેશન કરજે. તો લક્ષ્મણ અને વિભીષણ જાય છે. રામજીનું એક વચન ભૂલી ગયો કે
એને બેસાડીને કોરોનેશન કરજે, પણ તું ના બેસતો, એ ભૂલી ગયા અને એ રાવણના સિંહાસન પર એક ક્ષણ માટે બેઠા. મતી એવી ફરી ગઈ તે વિભીષણને કીધું, આ બધો અવાજ શેનો આવે છે? તો કે રામચંદ્રજીનો વિજય થયો તો બધા ખુશી મનાવે. તો કે આ રામલો કોણ છે? વિભીષણ છે વોટ હેપન સડનલી? અને કીધું કે રામજીએ કીધેલું કે ટચ ન કરવું જોઈએ, જલ્દી એને ઉઠાડે છે. તો રામચંદ્રજી આવી જાય. આવી જડ ચીજની પણ અસર થાય કે મતી ફરી જાય. પરીક્ષિત રાજાએ પણ જે પેલા સાધુને ડિસ્ટર્બ કર્યા હતા અને સર્પ પહેરાયો હતો અને જેના કારણે પછી શાપ થયો અને 7 દિવસનું આયુષ્યને આખી, એનું કારણ હતું અરે પાંડવોનો વંશજ અને અવિમતિ થાય કોઈક સાધુને ડિસ્ટર્બ કરવાની. એક ક્ષણ માટે એને જરાસંઘનો મુગટ પહેર્યો તો એમાં મતિ ફરી ગઈ. એટલે સાધુની આશાતના કરી, જેના ફલરૂપે અને પછી જગતને ભાગવત મળ્યું. એટલે જડ ચીજોની પણ જો આટલી અસર થતી હોય તો જો કોઈ કુસંગ મળી જાય તો વર્ષોનો સમાગમથી જે રંગ જામ્યો એ નીકળી જાય. અને હું કુસંગ એટલે જ્યારે અસંગ ન રહેવાનું હોય અને તમે રો, એને પણ હું કુસંગ કહું છું. સિમ્પલ એઝ ધેટ. વાસના જાગી છે, હા કે ના? તમને સ્ટે વિથ ધ રાઇટ પીપલ, એટલે વાસના ધીમે ધીમે શમી જશે. ભલે શરૂમાં દમિત થશે પણ ધીમે ધીમે ક્ષય પામશે. યુ કેનોટ ઇવન બી અલોન ઇફ યુ નો કે વાસના ઇઝ ઇરપ્ટિંગ. સો તમે કહો મેં કુસંગ નથી કર્યો, એકલો રહ્યો છે એ પણ કુસંગ છે. કારણ કે યુ આર વીક, યુ નીડ ધેટ એનર્જી. સો યુ ડિસાઇડ કે કાં તો આ ગ્રુપ સાથે રહું કે જેનાથી મારી વાસના પોષાય, કાં તો આ ગ્રુપ સાથે રહું કે જેમાં મને વાસનાની વ્યર્થતા દેખાય. યુ ચૂઝ એન્ડ સ્ટે વિથ ધેમ. ઇટ વિલ ગો, બટ યુ જસ્ટ ડોન્ટ વોન્ટ ટુ ડુ એનીથિંગ. So with these યુવા people, now their group is also becoming so big. અત્યારના તો આખું મનાલી આપણે બુક કરી રાખ્યું, બિકોઝ આટલા બધા લોકો આવ્યા જ નથી અને અમને બેસવા માટે એક જ જગ્યા આખા મનાલીમાં છે કે અમે બેસી ને સાંજના સત્સંગ, ભક્તિ, ધ્યાન બધું કરી છે. ઓનલી વન પ્લેસ. એટલે મને કહે છે કે હવે બહુ કરુણા નહીં વરસાવતા, હવે રહેવાનું તો હજી કોઈ વાર મળી જાય કશે, પણ સત્સંગમાં જગ્યા નથી. અમે તો ઠીક છે. તો વોટ આઈ વોઝ સેઇંગ કે if you can't choose કે this is not the time to stay alone, તમારી એવી વીક દશા હોય તો વાત કરું છે. અસંગતાના એના ફાયદા છે, પણ અસંગતામાં કે એકાંતમાં ભોગીને ભોગ અને યોગીને યોગ સાંભળે. હવે તું ભોગી છે તો તારે ભોગની ઈચ્છા ડબલ કરવી છે કે સબટ્રેક્ટ કરવી છે? તો યુ શુડ નોટ સ્ટે અલોન. તો આ પાપ ન થાય. પણ એટલી બી જો બુદ્ધિ ન હોય તો સત્સંગનો લાભનો વિચાર કરી નિરંતર અભ્યાસ કરવો. then you don't know how to navigate your life. 5 ઇન્દ્રિયના કુસંગ કીધા છે. શું ખાવું, શું ન ખાવું, શું જોવું, શું ના જોવું, આ બધાનો સંયમ જરૂરી છે. અરે ત્યાં બરોડાના સત્સંગમાં કીધું મેં, દશરથના કાન આગળનો 1 strand of hair had become white or grey, જે બોલતા હતો સફેદ થઈ ગયો હતો. અને એમને નક્કી કર્યું કે એક વાળ સફેદ થયો તો હવે મારે સંન્યાસની તૈયારી કરવાની. સી વોટ યુ ડુ. આખાના આખા વ્હાઈટ થઈ જાય તો એ બ્લેક કરી નાખો છો, ઉતરી જાય તો એ સંન્યાસનું ભાન પડતું નથી. Everywhere Mahesh Kokhani was praised because when he was ready for 15 days, that time he was only 45. આજે મહિનો બી રહે ને તો એનું હું અનુમોદના નહીં કરું. But at that time, when kids were small, they were not settled in the genuine sense. Of course, ભાઈઓના સપોર્ટના કારણે he could, but at that time, so 45,
to first say that I can completely retire and give my life to the ashram. And me telling કે 15 દિવસ રહેજો, 15 દિવસ સંભાળજો, 15 દિવસ તમારા ભાઈઓ સંભાળી લેશે. And a day came when I called him up, Ankit દેખાતો નથી પણ wherever he is, I called him up from USA. It was 12th January, that much I know. I forget the year, but it was 12th January. Shetni birthday na દિવસે we called up and now you are totally independent. So it is his Independence Day is 12th January. Now you just feel you are fatherless and behave that way. એ છે પણ હવે એમનું જીવન માત્ર સાધના માટે રહેશે. So you are fatherless from today. Advice માટે બી don't go to him. Try to go to others but don't go to him. અનુમતિ માટે બી નહીં, કાંઈ જ નહીં. Try to not even inform him or share with him. Let him completely be in this. Now you are successful, you are set. So now he is going to give 31 days in the ashram per month. I don't know. એપ્રિલમાં શું કરશે બિકોઝ 30 ડેઝ જ છે એટલે. પણ એકવાર જોઈને જો વૈરાગ્ય આવે, તમને આટલા સત્સંગથી એમ નથી થતું કે હવે ત્યાં તો અડાલજમાં તો વિસેટ કેટલી તમારી ગેસ્ટ હાઉસીસ છે, બિકોઝ આઈ વોઝ સીઈંગ 10,000 પીપલ ઇન ધ રેગ્યુલર. તો ગેસ્ટ હાઉસ તો બહુ ઓછા છે. હવે નવા બનાવે છે ડોમિટરીઝ, એ તો ઘણી મોટી બનાવે, પણ હમણાં એટલું બધું મેં કીધું આટલું પબ્લિક રહે ક્યાં તો પછી? તો કે નહીં, આ બધા આશ્રમાઇટ છે. એમ કે આશ્રમ બન્યા પછી હાઉ યુ કેન જસ્ટ કમ ફોર શિબિર્સ? એને તો અમે ભક્ત બી ગણતા નથી. શિબિરમાં જ માત્ર આવે એને અમે એ લોકોની ભાષામાં મહાત્મા બોલે, એને અમે મહાત્મા બી ગણતા નથી. એમ કે ખુદ ચીફ મિનિસ્ટર કેટલો, આઈ થિંક once a week he comes and does his જ્ઞાન વિધિ, revises and goes back. Even the chief minister he was saying. પણ જ્યારે અમે હતા ત્યારે prime minister was there, so he could not make it that time. Whatever. એટલે અભ્યાસ કરવો છે કે ખાલી તાળીઓ પાડવી છે અને પ્રશંસા કરવી છે? તો શિબિર ટુ શિબિર 1-2 days is fine. બાકી તો કશું થશે નહીં. પ્લીઝ ડોન્ટ હોપ કે તમને એવું વૈરાગ્યપૂર્વકનો અભ્યાસ કરવાનું મન થાય. અવર જવરમાં તો દહીં પણ જામતું નથી, તમે શું જામવું નથી? મેલવાન નાખીને આમ 1.5 દિવસ અહીંયા ને 1.5 દિવસ અહીંયા રાખો, કશું જ નથી થવાનું. બસ સત્પુરુષનો મહિમા વધશે, આટલો લાભ કરીને જશો. આત્મા કાંઈ મળવાનું નહીં. હું જ કહું છું તમને. યુ નીડ, ઓફકોર્સ everything is about internal sthita, but your external life is showing that you have no intention. You don't have any intention for that internal sthita. So whether I am there or whether I am not there, what difference does it make? So of course હમણાં વાત થઈ એટલે પૂજ્યશ્રી તો 6 મહિના અહીંયા રહે, 6 મહિના ભ્રમણ કરે, but people stay there only. And they do their seva, they do their sadhana. ગાંધીજી હોત તો આપણા બધા જે યુવાનો છે બધા, અને ગાંધીજીના વખતમાં હોત, how we would have left everything and just followed him. So you have his guru. મને એક જણ મળવા આવ્યો અમદાવાદમાં સત્સંગ પછી. he was some officer in charge of the heritage area, જ્યાં જુઠાભાઈનું ઘર આવે છે ચીપાપોળ, કે આ હેરિટેજ વોકમાં મેં આ અપ્લાય કર્યું છે. સો એનીબડી હુ ગોઝ ફોર ધ હેરિટેજ વોકિંગ ટોર્સ હોય ને બધી, તો અમદાવાદની પોલોમાં જે વોકિંગ ટોર્સ હોય એમાં આ ઘર રાખવામાં આવે. પાસ હજી નથી થયું પણ એમ કે મોસ્ટ પ્રોબેબલી પાસ થઈ જશે. સો પાસ થાય કે ન થાય, મેં તો 4 રવિવાર વેચી કાઢ્યા છે. એક પરલીને, એક સાયલા કોબાને, એક રવિવાર ઈડર વડવાને અને એક ધરમપુર. એક રવિવાર તમારે ત્યાં જઈ ધૂપ કરી, દીવો કરી અને છીપાપોલ જઈને ભક્તિ કરવાની, જ્યાં પ્રભુએ ચરણ પાડ્યા.
તમે નક્કી કરો કયો રવિવાર ને જે કરવો હોય તે કરો. તમારા ગુરુદેવ જે કહે એવી ભક્તિ કરો. પણ આપણા પ્રભુ અહીંયા પધાર્યા છે એ વાઇબ્રેશન્સને આપણે ચૂકે નહીં. એક એક ખીલા એ લોકોએ સાચવ્યું છે. આખું મકાન તો પડી જાય એવી સ્થિતિમાં બ્રિક્સ તો ખરું, સ્ટોન તો ખરું, વોટ એવર અધર થિંગ, પણ એક એક સ્ક્રૂ પણ નીરજે પકડી રાખ્યા કે એ જ પાછા નાખશું ત્યાં. એક ભાવ તો દુઃખી તું કેમ છે ભાઈ? દુઃખથી મુક્ત થવું, પહેલાં દુઃખનું કારણ સમજ અને પછી એ કારણ નિર્મૂળ કર. આટલું સિમ્પલ છે. દુઃખનું કારણ કોઈને કંઈક બીજું થતું, એસિડિટી થતી હોય ને એન્ટીબાયોટિક્સ લયા કરે તો કેવી રીતે થાય? પહેલાં તારા રોગનું કારણ અને પછી એક કારણ પકડાય ત્યાં જ એમ સમજો ને સિદ્ધિ થઈ ગઈ કે આ ભાઈ કેન્સર નથી, આ અલ્સર છે, આ અલ્સર નથી, માત્ર ફ્લૂ છે. આ જ બધું 4-5 વર્ષ પહેલાં હતું ત્યારે એને કોવિડ કહેવાતું હતું. સેમ સિમ્ટમ્સ છે. તે વખતે રૂમમાં લોક કરી દેતા હતા, 14 દિવસનો એકાંત મળતું. હવે તો કાંઈ નથી કે ભાઈ આજે બી સત્સંગ છે ને કાલે બી સત્સંગ. મને 3 ડોલો આપે અને એક જ દિવસ એવું રહ્યું કંઈક 2 દિવસ બસ, અને જ્યાં હોય ત્યાં આંખ બંધ થઈ જાય. પણ ટ્રીપ તો ધર્મયાત્રા તો ચાલુ જ રહે અને કાર્યક્રમ તો ચાલુ જ રહે. સો એટલી બધી ઈચ્છા અને એ ઈચ્છાને પૂરી કરવા માટે અથાગ મહેનત અને એના કારણે બહિર્મુખ ચિત્તની વૃત્તિ રહે અને અંદર પડેલા અસત સંસ્કાર. You don't have problems, you are a problem itself. How can you have a problem? એવું કશે સાંભળ્યું છે problem has a problem? You yourself is a problem. So obviously you are not going to feel comfortable because desires bring dis-ease, discomfort, એટલે anxiety, fear, lot of things. So દુઃખી તમે પરિસ્થિતિના કારણે નથી, પરિસ્થિતિના અસ્વીકારની મનોસ્થિતિના કારણે દુઃખી છો. પરિસ્થિતિના કારણે નહીં, પણ બાય નોટ એક્સેપ્ટિંગ ઇટ. ધીસ નોન એક્સેપ્ટન્સ ઇઝ કોઝિંગ ઓલ ધી ઇશ્યુઝ. તમને કેન્સર જેવું બી હોય અને તમે એક્સેપ્ટ કરો. મેં એવા લોકોને હસતા જોયા છે અને કશું ના હોય, શરદી સુદ્ધા થઈ નહીં હોય તો પણ દુઃખી. 10,000 રૂપિયા તમારી પાસે હોય તો તમે સુખી હો કે દુઃખી? એવું નથી બેન. તમારી ઈચ્છા 1 લાખની હોય ને તો તમે દુઃખી જ રહો છો. આની સારી છે આ છોકરી. માર્ચમાં લગ્ન છે તારે? હા, એટલે જોજે 10,000માં શું થાય છે. સુખી થઈ ગઈ બેન 10,000માં તો ચાલ આપણે એવું રાખ્યું હવે 10,000 રૂપિયા તારે ખર્ચવાના લગ્નમાં. એવું રાખવું છે? આ જ કપડામાં આવવું પડશે. પણ એના અંતરમાં હમણાં સંતોષ વૃત્તિ હોય તો શી ઇઝ હેપી. આઈ હેવ સીન 100 crores 200 crores વાળાને બી રિટાયર થવાનો હજી વિકલ્પ આવે છે કે ખાલી 200 કરોડ. અને આઈ હેવ સીન 20 લાખમાં લોકો રિટાયર થતા આવી. મને ચિંતા થાય એમને કે ચાલ બીજું બધું તો સંભાળી લઈશું, પણ કોઈ મોટી સર્જરી આવે, આ તો આજકાલ તો બાયપાસ કરી દો તો 25-35 લાખ લાગી જાય. 5 વર્ષ પહેલાં 35 લાખ લાગ્યા હતા મારામાં. અને તો હવે તો લાઈક ઓફકોર્સ મારું તો ડૉક્ટર 5 મોસ્ટ એક્સપેન્સિવ ઇન્ડિયન ડૉક્ટર્સમાંના એક હતા. I don't know why. Okay, forget it. એક સંત કોઈને ત્યાં પગલાં કરવા ગયા તો આમ બધું ડેકોરેશન ને બધું બહુ સરસ, પણ ભાઈ થોડા ઉદાસ અને બેન એકદમ ઉલ્લાસ. ભાઈ થોડા ઉદાસ હતા, બેન તો એવરીથિંગ વોઝ ફાઇન, પણ એક ઉદાસીપણું તો ખબર પડી જ જાય. એટલે સંતે બોલાવ્યા કે લાઈક વાય આર યુ. ના ના નાના નાના કરીને સંત પાસે બી જે વાત કઢાવી હોય તો કઢાવી જ શકે.
ઇટ્સ બેટર આપણે જ કન્ફેસ કરી દેવાનું, નહીં તો બે બાજુથી દબાવીને કાઢશે. જેને તે જ વખતે ખબર હોય, તારા કન્ફેશન વખતે નહીં. એને તો હૃદય કેટલું દુઃખી રહેતું હશે કે અંદર આ ભાવ છે, આવું કરે છે અને છતાં આમ બતાવે છે. તમે કન્ફેશન પહેલાં આવા હતા, પાપ કર્યું છે પણ કન્ફેસ નથી કર્યું, તારે આટલી શરમ હતી કે કન્ફેસ કર્યા પછી શરમ વધી? તો એ જ બતાડે છે કે તમારી શ્રદ્ધા કેટલી વીક છે. જો તમે માનતા હો કે એ બધું જાણે, અને કોઈ વાર તો એમ બી માનતા હો કે ભવિષ્યનું પણ જાણે. એટલે પેલા ભાઈ છેલ્લે બોલ્યા કે 5 લાખનું નુકસાન થયું છે હમણાં, એટલે થોડી અમારી જે આર્થિક સ્થિતિ છે એમાં 5 લાખ ઇઝ અ ગ્રેટ થિંગ. સો થોડું ઉદાસ થયું. એટલે વારમાં બેન આવ્યા કે જૂઠું બોલે છે, 5 લાખની કમાણી. સંત કે ગૂઢ સિદ્ધાંતો સમજાય છે પણ આ નથી સમજાય. શાસ્ત્રની ગૂઢ વાતો બધી સમજાય. આ કે છે નુકસાન, આ કે છે લાભ. તો કે એવું હતું ને, એમની અપેક્ષા 10 લાખની હતી, પણ દલાલથી કાંઈ ભૂલ થઈ ગઈ, તે 5 લાખ જ પ્રોફિટ થયો. તો આ એમાં 5 લાખની લોસ જોઈએ, આ એમાં 5 લાખનો પ્રોફિટ જોઈએ. ઇટ ઇઝ કમ્પ્લીટલી યોર ચોઇસ કે તમારે દુઃખી રહેવું જ કે સુખી. પ્લીઝ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ કે પરિસ્થિતિનો અસ્વીકાર in the name of I am ambitious. I will teach you Karma Yoga where you can remain ambitious also and accept what it is. I'm not saying કે બધા non-ambitious રહો, કોઈ કાંઈ ગોલ હોવો જ નહીં જાય, flow with the flow. No, I can put ambition along with acceptance. ક્યારે ambitious, કેવી રીતે acceptance. સો એ આખો એક જુદો વિષય છે. આપણે કર્મયોગનું કરવાના હતા, પણ પેલું 4 જ સત્સંગ હતા ને એટલે એમાં નહીં થઈ શક્યું. હવે કરશું જ્યારે બી. સો સ્વીકારથી ભિખારીપણું ચાલ્યા જ કરે છે. આકાંક્ષાના ક્યાંક ને ક્યાંક ભિખારીપણું અંદર વૃત્તિમાં તો ચાલ્યા જ કરે. આપણે વધુ પાપ કાયાથી નથી કરતા, એક્શન્સથી નથી કરતા, મનથી સૌથી વધારે પાપ કરીએ. એમાં ભિખારી પણ આવ્યા જ કરે. ક્યાં સુધી પરમાં સુખ બુદ્ધિ છે ત્યાં સુધી પરનું ભિખારીપણું આવશે. એક દેવે વરદાન આપ્યું. 3 ફ્રેન્ડ્સ હતા નીચે, 3 ફ્રેન્ડ્સ હતા. એક હતો ભિખારી, બીજો હતો હજામ, ત્રીજો હતો ખેડૂત. ફ્રેન્ડ્સ તો બની શકે. તો 3 જણ ફ્રેન્ડ્સ હતા. અને એક દેવે એ લોકો ખુશ થઈને વરદાન આપ્યું કે તમે કંઈ બી મારી પાસે માંગી શકો. આમ માંગ જ કરતા હોઈએ આપણે પ્રતિપલ, પણ સ્પોન્ટેનિયસલી કોઈ આવું આવે ને આપણી બુદ્ધિ બહાર મારી જાય. હું સડનલી કહું બોલ તારી શું ઈચ્છા છે? અમે બસ કાલે જમવા પધારજો. અરે ગાંડા, મોક્ષ માંગી લીધો તો મોક્ષ મળે, પણ તે વખતે બુદ્ધિ બહાર મારી જાય. તો 3 હવે માંગ્યું. ભિખારીએ એ માંગ્યું, પ્રભુ હાથી ઉપર હું ભીખ માંગવા જાઉં એવું કંઈ કરે. સારું, ચાલીને થાકી જાઉં છું. અરે ભગવાન, તારું ગજુ જ આટલું છે, એના કરતાં સોનાનો હાથી માંગી લે ને તો તારું ભિખારી પણ ઉટાલે. બુદ્ધિ છોટી. હજા મેં કીધું કે મને એક સોનાનો અસ્ત્રો અપાવી દો, અને ખેડૂતો કે મને સોનાનો હળઈ કાપી દો. લાવ. એક રાજા પૃથ્વીની વાત આવે છે પુરાણોમાં. પૃથુ રાજાની વાત છે. લાંબી વાત નથી કરતો, પણ જ્યારે એને દેવ પ્રગટ થાય છે તો વરદાન માંગવાનું કહે છે કે મને 10,000 કાન આપો કે હું 10,000 કાન દ્વારા મારા ગુરુના ગુણગાન ને સ્તુતિ સાંભળું. એને મોક્ષ બી ના માંગ્યો. એ કે જેમાં વાસનાથી મુક્તિ મળે ને એ જ મારો મોક્ષ છે, જે મને ભક્તિમાં મળે છે.
મને પેલું શરીર રહિત ને બધું ભૂતળા નથી બનવું ને શીતશિલામાં તો નો ઇન્ટરેસ્ટ એટ ઓલ. વાસના નીકળી જાય, અહંકાર નીકળી જાય તો આઈ એમ ફાઇન. અને એ માત્ર ભક્તિમાં થાય એટલે 10,000 કાન આપો કથા અલભ્ય તુજ પ્રેમની એ સાંભળવામાં. Isn't it wonderful? એક મદારી એની પાસે 2 જાનવર પેટ, એક વાંદરો અને એક બકરી. જ્યાં જાય ત્યાં અને સાથે લે. એક જગ્યાએ ગયા, નાનું ઝૂંપડું બનાવ્યું વગેરે, બકરીને બાંધી, વાંદરાને પણ એક દોરીથી બાંધ્યું, દહીંમાંથી માખણ કાઢ્યું, એક ઘડામાં મૂક્યું અને કે લાવ કંઈ કામ પતાવવાનું તે હું જઈ આવું. એ ગયો. વાંદરાભાઈને બધું એને ખબર તો પડે ને કે અહીંયા માખણ છે, તો ગમે તેમ કરીને એ છૂટો થયો, એની દોરી તોડી માખણ ખાધું, પેટ ભરીને બધું માખણ ખાધું. પછી સડનલી આપણે તો પાપ કર્યા પછી પરિણામ યાદ આવે ને. માખણ ખાતા એને ભાન ન પડ્યું કે આ મદારી ધુલાઈ કરી નાખશે, આવશે તો લાકડીએ મને મારશે, પણ તે વખતે ભાન ના પડે. પણ પેટ ભરાઈ ગયું પછી તો કે મરી ગયા, શું કરવું? બકરી દેખાય બહાર એટલે એને થોડું માખણ બકરીના મોઢા પર લગાવ્યું. આ નાનપણમાં આપની સાંભળેલી કથા છે. હવે બધું ફરીથી લાવું છું 2026માં અને એના ઉપર નાખ. અને પછી વોટ એવર, લાંબી કટિંગ ઇટ શોર્ટ, મદારી આવે છે, માખણ ખાલી જુએ છે પોટને, એટલે આમ તેમ જુએ છે. તો વાંદરાભાઈ તો બરાબર મોડું બોડું સાફ કરીને આમ ખૂણામાં બેઠેલા હતા. એટલે આમ જોયું ને બકરીના મોઢા ઉપર માખણ જોયું તો વિધાઉટ ઇવન થિંકિંગ કે બકરી કેવી રીતે અંદર આવે છે, બંધાયેલી હશે, પણ એટલું જો વિચારી શકે, સત્સંગનો લાભ જો વિચાર કરીએ તો આપણે આત્માનો અભ્યાસ કરવા લાગી જાય. એટલું વિચારે છે જ કોણ? અને એને લાકડીએ માર્યું, લોહી લુહાણ કરી. બેઝિકલી વાંદરો એટલે મન, બકરી એટલે આત્મા. બધું તોફાન આ વાંદરો કરે છે અને દંડાય છે બકરી, કારણ કે મદારી છે કર્મ. એટલે કર્મ આત્મા દંડાય છે આ વાસનાની પાછળ ભાગીને. એટલે કીધું કે જો દર્શન તારું મિથ્યા હોય, દર્શન એટલે જરીવાલાની દર્શન એટલે માન્યતા. અહીંયા જે અર્થમાં હું દર્શન બોલું છું, તારું અભિપ્રાય, તારી બિલીફ, તારી માન્યતા જો મિથ્યા હોય તો પરિણીતિ તો બહાર જ ભટકવાની. પરંતુ જો તારી માન્યતા સવલી હોય, જો એક બાજુ વાસના છે, બીજી બાજુ વિવેક છે. જ્યારે વિવેક પુલ કરે છે ને એ ઉપર તરફ પુલ કરે છે, જ્યારે વાસના પુલ કરે છે એ નીચે પુલ કરે છે. ના, આ દ્વંદ ઊભો ક્યારે થાય છે? કોઈ બી ચીજની ઈચ્છા થાય. તમને હમણાં વોટ્સ ધ ન્યૂ મૂવી આફ્ટર ધુરંધર ભાઈ સાહેબ? 21 મૂવીનું નામ જ 21. અચ્છા, 21 જોવાનું મન થયું એટલે તમે વોટ એવર પ્રયત્ન કરશો. વિવેક કહેશે શું કામ બગાડે છે ટાઈમ, સ્વાધ્યાય કરશે, જે તારી ભૂમિકાનું સાધન હોય તે કર. સો વિવેક જાગૃત થશે. એ પછી વાસના કહેશે કરીશ ને, બપોરના કરીને જઈશ, પણ હવે મને રાતના તો જોવા જવા દો. હવે તો સેટરડે બી ફ્રી છે, લાગે છે સેટરડે જેવું, પણ ટુડે ઇઝ વેનસડે. So those wonderful Saturday night programs we have never experienced because of satsang. So now Saturday, Vasna tries to pull you down, Vivek tries to pull. આ દ્વંદનો અનુભવ સાધક કરશે અને કરશે. તમે ધ્યાન કરવાનું મન કરો એટલે વિવેક ખુશ થશે કે ચલો અભ્યાસ સ્ટાર્ટ. તો વાસના કે અરે ખાઈને કરને, પાટલા પછી
ખાટલા પછી આમાં ધ્યાન ક્યાં ફિટ કરવું? એટલે વાસના વિલ ટ્રાય ટુ પુલ ધીસ સાઇડ. તે જ વખતે યુ નો યોર કે વોટ યુ આર ડુઈંગ ઇઝ નોટ રાઇટ, બિકોઝ અનફોર્ચ્યુનેટલી યુ હેવ ડન સત્સંગ. ટોટલી જે જાગ્રત છે એને પ્રોબ્લેમ નથી, ટોટલી જે મૂર્છિત છે એને પ્રોબ્લેમ નથી. એ તો સીધી ટિકિટ લેશે ને જશે. અને પેલો કહેશે કે મારે મારી સાધના કરવી છે, અને એમાં કંઈક પાપ તો વધારે કર્યા છે, એટલે કોઈ ડબલ સાધના બી કરવામાં કંઈ રોંગ નથી. આજનું ધ્યાન થઈ ગયું હોય તો એક્સ્ટ્રા ધ્યાન બી થાય, એક્સ્ટ્રા ભક્તિ બી થાય. સો કેવલ મૂર્છિતને પ્રોબ્લેમ નથી, કેવલ જાગ્રતને પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ આ લેવલને છે કે જેને વિવેક બી ઉગડે છે અને વાસના બી ઉગડે છે. અને તે વખતે ઇફ યુ કેન નોટ મેનેજ, યુ આર અ મૂર્ખ. એન્ડ ઇફ યુ કેન મેનેજ તો તું સમીપ મુક્તિગામી બની જાય. સિમ્પલ. કોઈને લક્ષ્યમાં રાખીને બોલતો નથી, સાધક માત્રને લક્ષ્યમાં રાખીને બોલું કે હવે આ પુલની અંદર તમે કોનું માનો છો. ફાઇનલી આફ્ટર ધ હોલ ડાયલોગ તમે વિવેકનું માન્યું કે વાસનાનું માન્યું, એ તમે ચેક કરતા રહેજો. દિવસે એવરી ફ્યુ મંથ્સ ઇટ વિલ બી ડિફરન્ટ. કે પહેલાં વાસનાનું જ ચાલતું હતું, હવે વિવેકનું જ ચાલે છે. ભલે વાસના જાગે છે પણ ચાલે છે, અંતિમ નિર્ણય વિવેક કરે છે. તો આ જ તમારું સત્સંગ પરિણમન. બાકી બીજું પ્રગતિમાં બીજું શું થવાનું કે શિંગડા બીંગડા ઉગા, કંઈક 14મી જાન્યુઆરી કંઈક શરીરમાં ફેર પડે, કાંઈ. જે ઘટના ઘટે છે એ ભીતર છે, એટલે તો આધ્યાત્મિક કહીએ છીએ. તો આ જ્યારે ખેંચતાન થાય, whom do you listen? દારૂ પીવાનું મન થયું કે દારૂ પીશ. દારૂ કંઈ એટલું ટેસ્ટી નથી હોતું નેમી, રાઈટ? ત્યાં બી પૂજ્યશ્રીને તો બહુ ભાલો થઈ ગયો. ખબર નહીં હવે એનામાં છે પ્રોબ્લેમ કે જ્યાં જાય વાલો થઈ જાય. પછી હું એને કહું કે અહીંયા તારી દીક્ષા લેવી તો યુ ટેક ઇટ. તારું કલ્યાણ જ્યાં થવાનું હોય ત્યાં થાય. ડોન્ટ વરી અબાઉટ મી એટ ઓલ. હું તો એકલો બધું કરતો હતો અને મને એ સૌથી વધારે ગમતું. પણ તારા પછી હવે બીજો કોઈક સેવક હું નહીં રાખી શકું, બિકોઝ આટલું વિજિલન્ટ, આટલું એ આ બિલ હું બધું મારું જાતે કરી લઈશ, તારે અહીંયા લેવું તો ના સાહેબ મારી તમારી પાસે વેલકમ દે. એવરીવેર વી ગો આઈ આસ્ક હિમ, બિકોઝ પૂજ્યશ્રીનો એકદમ વાલો થઈ ગયો. તો એને થોડું વક્તવ્ય આપ્યું. મારો તો સેકન્ડ ડેની વાત કરું છું, ક્વેશ્ચન આન્સર્સ હતા. પછી ભાઈ સાહેબે પૂછ્યું કે પૂજ્યશ્રી આપની આધ્યાત્મિક યાત્રા વિશે અમને કંઈ ખબર નથી, અમને કંઈક શેર કરો. તો યુ વોઝ શેરિંગ. તો કે મારી ફર્સ્ટ સેવા મીન્સ આગળ તો કે દાદા હુક્કો પીતા. બિકોઝ તે વખતના ગામડામાં ઇટ વોઝ વેરી નોર્મલ, કાં તો તફકી હશે કે એ હુક્કા ક્લીન કરવાની સેવા મારી હતી. અને આજે મારામાં હુક્કો નથી આવ્યો, પણ હું આ સ્થાન પર પહોંચે એમ કરીને આખું કહેતા. એમાં વચમાં કે નેમીજી તમને તો ખ્યાલ હશે હુક્કો. રાકેશભાઈ કે બાપાજી કશે બોલ્યા નથી, પણ નેમીજી કેટલી વખત નેમીજી તમને તો ખ્યાલ હશે કે હુક્કો આવો હોય ને આમ હોય ને તે. એ લોકો એવી રીતે વાત કરે, મને હું સાક્ષી ભાવે જોયા કરું. બટ હી હેઝ ધેટ એલિમેન્ટ કે હી સ્પ્રેડ્સ લવ બોન્ડ. એવરીવેર કોઈ વાર કે બધી જ ફિલોસોફી કે પ્રેક્ટિસીસ બધી સેમ હોય, માન્ય હોય, પણ વી ગો ટુ દેટ સમથિંગ, સમ યુનિવર્સલ પોઈન્ટ, અને એ પકડીને વાત્સલ્ય સ્પ્રેડ કરે. સો વી ડોન્ટ હેવ અ પ્રોબ્લેમ. મેં તો એક વર્ષ સ્ટડી કર્યું હતું 94માં. એક વર્ષ હતા, કાંજી સ્વામી હતા, ઓશો હતા, અને દાદા ભગવાન હતો. અત્યારે પણ હું એ લોકોની સાથે કોટ કરી શકું. એ લોકો હસતા હતા કે તમે તો કોટ. મેં કીધું તે વખતનું, એના પછી કંઈ વાંચન થયું નથી, પણ તે વખતે થયું. તો સત્સંગમાં બી બોલતો હતો. સત્સંગમાં બી આઈ વોઝ ફિલિંગ એઝ આઈ વોઝ ટોકિંગ ઇન ધરમપુર.
ઇટ્સ નાઇસ લવ. તો આ દારૂ છે, દારૂ કંઈ ટેસ્ટમાં એટલું કંઈ મજાનું નથી. યુ આર ડુઈંગ ફોર ધ ઇફેક્ટ, રાઈટ. કે પીવામાં બી સારું હોય, દેન આઈ માઈ ટ્રાય. શુડ આઈ ટ્રાય? ના પાડે છે. પોતે પીએ ને બીજાને ના પાડે. ઓકે ફાઇન. સો એનો નશો રહેશે તારે થોડો ટાઈમ સુધી. યુ રિયલી ફીલ ડિફરન્ટ. સો વેન ઇટ ઇઝ ડિફરન્ટ ઇટ ઇઝ ગુડ ઇન યોર લેંગ્વેજ. કે વેન યુ ફીલ ડિફરન્ટ દેટ મીન્સ દેટ ઇઝ વર્થ ડુઈંગ. યુ ડુ, પછી એ નશો ઉતરી જાય, યુ આર બેક ટુ ધ સેમ થિંગ. તો મારા નશ્વરનો નશો જોઈએ છે કે સમથિંગ મોર સ્ટેડી એન્ડ long lasting, if not everlasting, at least long lasting. Slowly talk with yourself and see that your vivek is becoming stronger than your vasana. This is what you need to see. ખાલી સાંભળવાથી તો સાંભળવું તો બહુ સારું છે. મારો ત્યાં 901મો પત્ર મેં લીધેલો બરોડામાં, કે નાનીના વાક્યથી ઉલ્લસિત થતો જીવ ચેતન જડને ભિન્નપણ અનુભવે, પ્રતીત કરે વગેરે. ખાલી 3 ચીજ સમજાવી શક્યો કે whom to listen, how to listen and why to listen. whom to listen જ્ઞાનના વાક્ય, how to listen ઉલ્લાસથી, and why to listen જડ ચેતન જડની ભિન્નતા અને અનુભવ. ખાલી આ 3 પોઈન્ટ ઉપર લીધેલું. we could barely finish it. પણ શ્રવણ ઇઝ ગુડ. ટ્રાય ટુ મેક ઇટ સમ્યક શ્રવણ. પણ માત્ર શ્રવણથી તો કંઈ નહીં થાય. તમને આટલી ભૂખ લાગી છે, તમે રેસીપી લો છો, તમે રેસીપી સ્ટડી કરો છો, તમે મોડે કરો છો, પણ ભૂખ થોડી સંતોષાશે. ઇટ ઇઝ વેરી ગુડ દેટ તમને રેસીપી મળી ગઈ, તમને રેસીપી બાય હાર્ટ છે. ને તો આજકાલની છોકરીઓ તો વાંચે અને પછી કરે એમાં પાનું ઉડી જાય, એટલે પછી ન નાખવાની હોય એમાં હળદર નાખી દે. સો એટલીસ્ટ મોડે છે તો ઇટ્સ વેરી ગુડ. પણ પ્રયોગ બી કરવો જોઈએ ને. સો યુ પીપલ ફીલ જસ્ટ અટેન્ડિંગ વન સત્સંગ ઇઝ સો મચ ધાર્મિકતા. બટ આફ્ટર લિસનિંગ આઈ એમ સેઇંગ ધીસ ઇઝ નથિંગ. તારે કીધું એકવાર સત્સંગમાં આવો, બસ શરૂમાં એમ કીધેલું, મિડલ લાઈન આપેલી, બરાબર. નાઉ આઈ એમ સેઇંગ કે ધીસ મચ ઇઝ નોટ. સંગ્રહ કરવો હોય, બધું લખવું હોય, મળે છે ને સીડી પછી. અરે શું ઓનલાઈન જ છે કે પછી લખજે. હમણાં પાન કર, પાન. હું ગરમ ગરમ રસોઈ આપું, તમે કહો કે ટિફિનમાં બાંધીને પછી શાંતિથી ખાઈશ. અરે ગરમ ગરમ મળે છે તો ખાઈ લે ને. કોઈનો ઉલ્લાસ જોઈને તને ઉલ્લાસ આવી જશે. ટ્રાય ટુ એબ્ઝોર્બ. હમણાં જ આપણે આશ્રમ, સંવર, નિજરા, દ્વારકા, હવે તો બંધ દ્વાર સ્ટાર્ટ થશે. લગભગ 12-13 છંદની એવરેજ પર જવું પડશે દરેક શિબિરમાં. 6 મહિનામાં પૂરું થઈ જશે. પછી મોક્ષ દ્વાર. આશ્રવ, સંવર ને નિજરા બહુ લાંબુ. હું અમને પૂછીશ નહીં. બધા તો 25માંથી 25 મળે છે એક્ઝામમાં. હવે સડનલી હું પૂછું કે આશ્રવ દ્વારમાં શું હતું, તો કે આશ્રવ શું છે એક્ઝામમાં 25. ઇઝન્ટ ઇટ અ ફેક્ટ? પુણ્ય પાપમાં શું આવ્યું હતું ચૈતલી? પુણ્ય પાપ દ્વારમાં આપણે બહુ લાંબુ ને સરસ. અને તમે જ કીધેલું કે બાપા શું બોલ્યા તમે. પછી તમે એક્ઝામ બી આપી, એ બધા માર્ક્સ હું ચેક બી કરતો હોઉં છું. આખી ફાઇલ આવી જાય મારા ટેબલ પર. જરાક બી આમ તેમ હોય તો આઈ મોનિટર ધેમ. પણ એવું ખાસ આવ્યું નથી, બિકોઝ કોઈને 25 મળે, કોઈને 24 મળે, 23 મળે, બસ એનાથી નીચે કોઈને મળતું નથી આઉટ ઓફ 25. સો પુણ્ય પાપમાં, પુણ્ય પાપ એક જ છે, અભેદ છે, એમાં ભેદ નહીં કરવું. પુણ્ય એ ધર્મ છે એમ ન માનવું. બસ આ 2 ચીજ જ આપણે સ્ટડી કરી. પછી ઇટ્સ ઓલરેડી ગોઈંગ. સમયસાર ઇઝ ઓલ્સો નોટ ઓવર.
એન્ડ ઇટ્સ ગોઈંગ. એટલે તમે જેટલું શ્રદ્ધામાં લઈ લીધું હશે એના સિવાય કશું જ યાદ નથી રહેવાનું. બિકોઝ ધ મોમેન્ટ આઈ સેડ કે બંને સમાન છે, આ બે અલગ માનતા હતા પુણ્ય આમ ને પાપ, પણ એ તો સમાન છે બિકોઝ એ શ્રદ્ધામાં ગયું છે એટલે યુ નોડેડ. બાકી હું એમાં પાછા પૂછું કે ચલો એના કેટલા છંદ હતા અને બધું, તો અગેન યુ ડોન્ટ નો. સો અન્ડરસ્ટેન્ડ ધીસ ફેક્ટ કે યાદ નથી જ રહેવાનું. શ્રદ્ધામાં જે એબ્ઝોર્બ થયું હશે એ જ તમારા કામનું. સો આશ્રવ સંવરની જરા, હવે આ બિચારા જરીવાલા કે વોટ આર યુ ટોકિંગ, વોટ ઇઝ આશ્રવ, વોટ ટિપિકલ જૈન philosophical words, but I'll make it very easy. આશ્રવ એટલે આમંત્રણ, ઇન્વિટેશન. સંવર એટલે ટેકિંગ બેક ધી ઇન્વિટેશન, ક્લોઝિંગ ધ ડોર્સ. And nijara means all what is negative within is thrown out. So આશ્રવ એટલે કર્મનું આવવું, સંવર એટલે આશ્રવનો નિરોધ, દરવાજો બંધ કરી દેવાનો કે જેથી ના આવે. અને નિજરા એટલે અંદર તમારા સબકોન્શિયસમાં કે એમાં પડ્યું હોય યુ થ્રો ઇટ આઉટ. પછી તમે તો કર્મના અર્થમાં જ કર્મનું આવવું, કર્મનું અટકવું ને કર્મનું કાઢવું એમ લીધું. હું કુસંસ્કારના અર્થમાં લઉં છું અહીંયા. કુસંસ્કારના એક વન કાર ઇઝ પાસિંગ બાય, ડોન્ટ લેટ ઇટ એન્ટર. આશ્રવ ઇઝ લેટિંગ ઇટ એન્ટર યુ. How can car enter you? What Amit said, what are you talking? I know you bought a new car, but how can it enter you? It can. આ મારી છે, બ્લુ કલરની છે, બહુ સારી છે. આ બધું the car has entered you. So letting the external situation enter in you as thoughts is ashrav. Staying alert and say, yes, it's a car, my brother has gifted me, વગેરે વગેરે વગેરે, પણ કશું જ મારું નથી અને આનામાં કોઈ સુખ આપવાની કેપેસિટી નથી. સુખ તો પેલી મીરાબાઈ કે છે, સુખ તો છે તમારા ચરણમાં. અને મીરાબાઈને કોને કીધું? મારા ગુરુએ કીધું કરણમાં, એટલે કાનમાં. મારા ગુરુએ કાનમાં કીધું સુખ ખાલી કૃષ્ણના ચરણ કમલમાં. શી ઇઝ સેઇંગ કે હજી પર્સનલ અનુભૂતિ નથી, પણ મારા ગુરુની શ્રદ્ધાથી બોલું છું. આ પદ રચના થઈ હશે ત્યારની વાત, આગળની વાત. યુ ગેટ ઇટ? સો નોટ લેટિંગ ઇટ એન્ટર. યુ કેન યુઝ ધ કાર, બટ જસ્ટ ડોન્ટ લેટ ઇટ એન્ટર યુ. સત્પુરુષ માટે જે એડજેક્ટિવ રાખ્યો હોય ઇટ્સ રિઝર્વડ ફોર હિમ ઓનલી. યુ બાય એન એક્સપેન્સિવ કાર, યુઝ ઇટ, but you can't use that word for that car. So that is સંવર. અને ગાડી વિશે બી જે બધું અંદર મહત્વાકાંક્ષાઓ અને બધી ભરી હોય, that also goes out. So that is નિજરા. Now it makes so much sense. એક્સટર્નલ ને એક્સટર્નલ રાખો એટલે સંવર, એક્સટર્નલ ને ઇન્ટરનલ બનાવો એટલે આશ્રવ. અરે ઇન્ટરનલમાં કાંઈક આ બાબતનું હોય તે પણ કાઢી નાખો તો નિજરા. સંવર નિજરા તમારું. સરોવરમાં પ્રતિબિંબ તો જ પડશે જો પવન ન હોય. આજની વાત અલગ છે, આજે પવન હોય તો જ પતંગ ચકશે, નહીં તો આમ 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 કર્યા જ કરો ના ચકે. પણ સરોવરમાં પવન ના હોય તો પ્રતિબિંબ પડે, તો કે ચંચલતા ન હોય. અને એના માટે વૈરાગ્યપૂર્વક આ જે નિરંતર અભ્યાસ, એટલે પેલી જે વાસનાઓ છે એનાથી દૂર રહી વૈરાગ્યપૂર્વક સ્વરૂપનો અભ્યાસ સત્સંગમાં રહીને કરવો. ખબર નહીં કૃપાઉદેવને એકાંત ગમે છે કે નથી, બધે સત્સંગ સત્સંગ સત્સંગ. મોક્ષમાલાનો 24મો ચેપ્ટર સત્સંગ. 609ના પત્રમાં એક પત્રમાં 24 વાર સત્સંગ. અમે કાઉન્ટ કર્યું હતું એકવાર શિબિર હતી ત્યારે. સત્સંગનો કેમ આટલો મહિમા કરે છે? કારણ કે ભાઈ તને ખબર નથી તારા કુસંસ્કારો કેવા છે. કોઈ વ્રત તને બચાવી નહીં શકે. જા, માત્ર સત્પુરુષનો અનહદ પ્રેમ તને બચાવી છે. ધ
that love will blackmail you and it will turn into vairagya. Because એના જેટલી સિક્યોરિટી, એમને જેટલી પવિત્રતા, સ્ટેડીનેસ યુ વિલ નોટ ફાઇન્ડ એનીવેર. સો આ બધાનો ગમો ઓટોમેટિક નીકળી જશે. સો વૈરાગ્ય એન્ડ અભ્યાસ. મનને સ્થિર કેમ રાખવું અર્જુન પૂછે છે, ત્યારે પણ શ્રી કૃષ્ણ કહે છે વૈરાગ્ય અને અભ્યાસથી મનને સ્થિર કર. વૈરાગ્ય એટલે ગૃહ કુટુંબાદી ભાવ વિશે અનાસક્ત બુદ્ધિ, ડિટેચમેન્ટ. અને અભ્યાસ એટલે કે જે વૃત્તિ ભોગાકાર થાય છે એ વૃત્તિ આત્માકાર થવું. નથિંગ સો ડિફિકલ્ટ. ભોગાકાર થાય છે એના બદલે આત્માકાર થવું. એટલે વૈરાગ્યનું કામ છે પરથી તને ડિટેચ કરવાનું, ને અભ્યાસનું કામ છે સ્વમાં તને એટેચ કરવાનું. હવે ખાલી વૈરાગ્ય હોય પણ જો સ્વરૂપ અભ્યાસ ન કરો તો એ વૃત્તિ અટકાવીને ક્યાં સુધી રાખશો? અહીંયાથી કાઢીને અહીંયા ટીંગાવાની. આ વૈરાગ્ય ને અભ્યાસ. એટલે મેં કીધું અધૂરું કરો તમે. વૈરાગ્ય પછી ત્યાગ કરો છો પણ અભ્યાસ નથી કરતા તો ધર્મ ફલતો નથી. બાકી ધર્મમાં તાકાત છે તમારા ઉદ્ધારની, કલ્યાણની, મંગલની. ધમ્મો મંગલ મુખ્યઠમ. તો એ ધર્મમાં તાકાત છે પણ આરાધકની વૃત્તિ છે કે નહીં, ઈરાદો છે કે નહીં, તો ચેક કરવું પડશે તમારે. સો વેરી સિમ્પલ. આપણે કાં તો ભોગ પદાર્થનો વિચાર આવે છે, કોઈ બી ભોગ પદાર્થને, વેર યુ વોન્ટ ટુ ઇન્ડલ્જ, સેન્સ્યુઅલ ઇન્ડલ્જન્સ. સો ભોગ પદાર્થનો વિચાર આવે છે, કાં તો એને કેમ પ્રાપ્ત કરવો એનો વિચાર આવે છે, કાં તો ભોગનો વિચાર આવે છે. ભોગ પદાર્થ નહીં, ભોગનો. કેટલી મજા આવે જો હમણાં આપણે ડેશ ડેશ કોફી મળે કે આ મળે એ. સો ભોગ પદાર્થનો વિચાર, ભોગ પદાર્થ કઈ રીતે પ્રાપ્ત થાય એનો વિચાર, ભોગનો વિચાર, ભોગ સંબંધી, અને એ ભોગ કાયમ રહે એની સિક્યોરિટી. એટલે પરિગ્રહમાં કે આ ગાડી બહુ ગમે તો આ આપણે વસાવી જ લઈએ, આ આમ ગમે તો આ આમ કરી દે. આ ચાર વિચારોમાં જ આપણું મન રહે ત્યાં સુધી ચંચલ રહે છે. જેવી સત્સંગથી સુખ બુદ્ધિ શિફ્ટ થાય. અમે સ્કૂલ લાઈફમાં પપ્પા લઈ જતા, પપ્પાનું ફ્લો વિથ ધ ફ્લો જેવી વૃત્તિ. મારી મમ્મીનું વેરી કેલ્ક્યુલેટિવ. આઈ ડોન્ટ નો હું કેવો છું ને હું કેવો છું, મમ્મી પર છું. He knows what I don't like to hear, that he will speak. સો પપ્પાનું તો બસ મન થયું ચલો મૂવી જોવા જઈએ. તો હવે તે વખતે બધું એડવાન્સ બુકિંગ હતું ને કરંટ બુકિંગ ને બધું. યુ પીપલ ડોન્ટ નો એનીથિંગ. નેટફ્લિક્સ જનરેશન યુ ડોન્ટ નો. જેન ઝી તો ડઝ નોટ નો. જેન આલ્ફાને તો કંઈ આપણે કહીએ ને તો એને હસવું આવે છે કે આવું કેવી રીતે. આલ્ફા એટલે આઈ થિંક હુ આર બોર્ન આફ્ટર 2010, રાઈટ? 2010 પહેલાં જેનઝી છે અને તું તો જેનઝી બી નથી ને એમ. પણ એ ફરે છે જેનઝી સાથે જ. એટલે એની ભાષા, એના વિચાર બધા જેનઝી જેવા છે. અભયભાઈના વિચારો તો એને એમ લાગે કે ઓ ગોડ આ કઈ જનરેશનના વિચારો છે એવી રીતે. પણ હી લવ્સ એન્ડ રિસ્પેક્ટ્સ એવરીવન ઓફકોર્સ. સો તે વખતે અમે મૂવી જોવાનું, પપ્પા કહે કે ચાલ જઈએ મૂવી જોવા માટે. એટલે આખું ફેમિલી, પપ્પા, મમ્મી એન્ડ વી 3 સિબલિંગ્સ ને વી ગો. અમારી પાસે ટિકિટ તો હોય નહીં. અને તે વખતે મેન તો આ ગંગા જમના રીતુ જેનું હમણાં નામો નિશાન નથી. અમારા વખતે ધોઝ વર ધ બેસ્ટ 2 થિયેટર્સ. પછી મિનર્વા, પ્રાઇડ ઓફ મહારાષ્ટ્ર કહેવાતું હતું. આ વખતે હું એરપોર્ટ ગયો તો મારે પનવેલના એરપોર્ટથી જવાનું આવ્યું. તો મેં કીધું લાવ એકવાર જોઈ બી લઉં. બરોડા જવાનું આવ્યું તો તરત ટિકિટ કરવી પડી ને, બધું ચેન્જ ઓફ પ્લાન ના કરે. મેં તો જોઈ લઉં કારણ કે ત્યાં આમ તો 1 કલાક 5 મિનિટ લાગ્યું. પણ એવા રસ્તા પરથી આપણે કહે સર લાહોર આવી ગયા, કરાચી આવી ગયા, ક્યાં આવી ગયા, ડોંગરી આગળથી પાસ થાય. મેં કીધું હા પેલી મૂવીમાં ડોંગરી કંઈ હતું. મીન્સ લાઈક આઈ હેવ નોટ બીન ટુ ધીસ પ્લેસ. અને મેં તો હમણાં નોવેલ્ટી થિયેટર આવશે, આવ્યું જ નહીં, તોડી નાખ્યું છે. હા અમારા જમાનાના બધા વન્ડરફુલ નાઝ થિયેટર. મારા નાના નાની અહીંયા રહેતા હતા તો દે યુઝ ટુ બોસ્ટ
કે અમારા ઘરમાંથી 7 થિયેટર દેખાય. આ બાજુ રોક્સી ઓપેરા હાઉસ દેખાય, આ બાજુ નાઝ ને બીજા કયા 2 છે વિયર્ડ કાંઈ સેન્ટ્રલ કે એવું કંઈક છે, એવા બધા. પેલી બાજુ ડ્રીમલેન્ડ. તમને ખબર જ નથી આ બધું? આ બોમ્બેની જ વાત ચાલે છે. પછી મારી નાનીને કહું કે નાની, કેટલા દેરાસરની ધજા દેખાય એ બોલો, તમે થિયેટરના નામો શું બોલો. પણ ઠીક છે, હવે વોટ એવર. માય મધર સાઇડ ઇઝ લાઈક ધીસ, માય ફાધર સાઇડ ઇઝ વેરી ગુડ. કે કોઈ બી ઘર શિફ્ટ કરે તો કે એટલીસ્ટ 3 દેરાસરની ધજા દેખાતી હોય એવી જગ્યાએ લેવા, એટલે કે સાધુ એનો પણ લાભ મળે. અને જ્યારે અહીંયા 16મા માલે લીધું તો મમ્મા તો શિફ્ટ થવા તૈયાર નહીં, કે સાધુનો લાભ ન મળે તો શું મતલબ છે એવા જીવન. પછી મેં કીધું આપણે એવું કંઈક હશે ને તો સાધુને 16 માલ નહીં ચડાવીએ, આપણે રસોઈ લઈને નીચે જશું. હવે હમણાં વોટ એવર. તો વેર વોઝ આઈ? આ રીતે તો કંઈ થશે જ નહીં. તો પછી ત્યાં જઈએ અને ટિકિટ તો છે નહીં, દુકાન બારી તો બંધ છે, એટલે હવે આમ આપણે જોવાનું. અને જે બહુ વટ મારીને ચાલતો હોય એની પાસે એક્સ્ટ્રા ટિકિટ છે, એન્ડ યુ એક્ઝેક્ટલી નો વેર દે કીપ એન્ડ ઓલ. એવરીથિંગ ઇઝ માય. તો જે બહુ વટતી કપડાના તો ઠેકાણા ના હોય, પણ ખુમારી તો એવી હોય રાણા પ્રતાપ જેવી, અને ચાલે એટલે આપણે ખબર હોય, પણ તરત 20 રૂપિયાની ટિકિટના સીધા 200 કે, એટલે આપણે કહે નહીં એ તો ઇટ્સ નોટ. પણ યુ ફાઇનલી ગો ઓન ચેઝિંગ ધેમ ઓનલી, કે છેલ્લે હવે નહીં જોઈ તો લઈ લેશું, પણ કોઈ વાર ઓછા કરે. એન્ડ ધ મોમેન્ટ યુ નો કે હવે એની પાસે કોઈ ટિકિટ નથી, 4 જ ટિકિટ હતી અને કોઈકે લઈ લીધી, હવે એનો પીછો કરવામાં તમને કેટલો રસ. એક્ઝેક્ટલી ધીસ ઇઝ ગોઈંગ ટુ હેપન ટુ યુ, કે યુ વિલ કોન્સ્ટન્ટલી વ્યૂ ધેટ કે આની પામના આ ગયો, અહીંયા ગયો, એમ પાછળ યુ વિલ બી ચેઝિંગ sensual objects, and one fine day you just don't even think about it. It does not have anything to offer you. So આપણો ફેમસ ડિટેક્ટિવ કયો લંડનનો, નિમિતારો બ્રિટિશ પાસવર્ડ, અને એનો ફ્રેન્ડ ડૉક્ટર વોટસન હતો. સો ડિટેક્ટિવ શર્લોક હોમ્સ એન્ડ ડૉક્ટર વોટસન એ 2 એક દિવસ મૂવી જોવા ગયા, અને મૂવીમાં એક રેસનો સીન હતો, અને એમાં એક કાલો ઘોડો હતો, એક સફેદ હતો, એક કાલો સફેદ મિક્સ હતો, બ્રાઉન હતો, 3 જ કલર મને ખબર છે. એટલે મેં એકચ્યુઅલી એ મૂવી જોઈ નથી, પણ એ લોકો જોવા ગયા હતા, અને રેસ સ્ટાર્ટ થઈ અને બધા ઘોડા દોડતા હતા. સો ડૉક્ટર વોટસન સેડ, આઈ થિંક ધ વ્હાઇટ હોર્સ ઇઝ ગોઈંગ ટુ વિન. એન્ડ શર્લોક હોમ્સ ઇઝ સેઇંગ, હી વોઝ હિઝ બેસ્ટ ફ્રેન્ડ, એન્ડ હી સેઝ, how I wish કે આ white horse wins, but the black horse is going to win. એ તો કેટલો પાછળ છે જો ને, white horse is finally the black. તો કે I understand you are a detective, but how could you predict so clearly? તો કે 3જી વાર જોઉં છું. તો બી he yet wants to desire કે white જીતે, when he knows કે black જીતવાનો છે. તો બી ભાઈ તમને આટલા અનુભવ પછી પણ હજી આશા જીતે જીવનમાં. ઇટ્સ રિયલી ફની. એટલે પ્રભુ કહે છે જે નિરાશ છે તે ભાગ્યશાળી છે. હે આપણે તો હું તો ક્લાસીસ લઉં છું, નેગેટિવ થિંકિંગ ન કરવાનું, નકારાત્મક ન રહેવાનું. હોપ અને ડેપ્યુટી મેં બનાવ્યો છે મૌલિકને, કે 1 કરોડ ભૂલ પછી પણ આશા છોડે નહીં. એટલે પોઝિટિવિટી શીખવા માટે કે ભાઈ આપણે ફેલ જોઈએ તો બી આપણે આમ હસતા જ રહેવાનું. જ્યારે નેમી કે હું તો 3rd ફ્લોર નીચે દટાઈ જાઉં, પણ એની પોઝિટિવિટી બહુ ગ્રેટ છે. નવી ભૂલો કરે તો બી પોઝિટિવ જ, હું તમને છોડવાનું નથી, હું તમને 25 વર્ષે પણ એવી સિલી મિસ્ટેક કરે તો બી પોઝિટિવિટી જબરજસ્ત.
એટલી તો મારા નેમીમાં નથી. અમને થાય અધમા અધમ અધિકો પતિત સકલ જગતમાં હું એને એમ ના થાય. લોકો કન્ફ્યુઝ થઈ કે આ તાલી પાડી તે યોગ્ય કર્યું કે અયોગ્ય કર્યું. પણ when you are addressing the class, no, mass, they don't understand only કે આ ટોન છે કે કોમ્પ્લિમેન્ટ. બસ કોઈનું સારું બોલાય એટલે તાલી પાડે. પણ વોટ એવર. તો નિરાશા જીવનમાં ન હોવી જોઈએ, હોપ હોવી જોઈએ, એ તો હું જ કહું છું. અને તમે કહો છો જે નિરાશ છે તો ભાગ્યશાળી. અરે તમે સમજ્યા નહીં. સુખની આશા ન હોય એ નિરાશા બહુ ખરાબ. પણ આત્મા સિવાય સંસારમાં સુખની આશા ન રહે એ તો ભાગ્યશાળી. એટલે સુખ નથી એમ લાગે કે કશે ક્યાંય નથી. મીરાબી બોલી પ્રભુ વિના બીજે ક્યાંય સુખ નથી, પણ પ્રભુમાં છે. એટલે ચિત્તવૃત્તિના એડ્રેસ મળી ગયું અને ત્યાં ચોંટી ગઈ. એ જ અભ્યાસ. એટલે ભાગ્યશાળી છે કે તું, કારણ કે ભિખારી પણ હવે મોટો ભિખારી કે નાનો ભિખારી પણ ક્યાં ભીખ ઈચ્છા માત્ર. હે જીવ ક્યાં ઈચ્છત હોવે હે ઈચ્છા દુઃખ મૂળ. ઈચ્છા છે એટલે ભિખારી પણ આવે. સંસાર જ એક ક્ષિતિજ જેવું માયા છે કે તમને ભ્રમ કરાવે કે અહીંયા આકાશ અને જમીન મળે છે. તમે દોડ્યા જ કરો એટલું એ દૂરનું દૂર જ જતું જાય. તમને છેલ્લે ભાન પડે કે હું મારા ઘરથી એટલો દૂર ગયો, પણ પહેલાં ક્ષિતિજની નિકટ નહીં આવ્યો. કારણ કે ક્ષિતિજ ખુદ જ એક ભ્રમ છે. અને એ પણ આ જલ્દી તૂટવો જોઈએ. કોઈને 7 વર્ષે આ ભ્રમ તૂટી ગયો. 7 વર્ષે જાતિ સ્મરણ થતાની સાથે આ ભ્રમ તૂટી ગયો. આર યુ ગેટિંગ ઇટ? અને કેટલાકને 70 વર્ષે ન થાય, 60-70 વર્ષ. આ ભ્રમ તો તૂટવો જોઈએ. આટલી તો અસત વાસના જેને આપણે દર્શન મોહ કહીએ એ તો ન હોવું જોઈએ. સુખ બુદ્ધિ તો નહીં. અને વિવેક જીતવું જોઈએ દિવસે દિવસે તમારા જીવનમાં. સો વોટ એવર, સંસારમાં સુખની આશા ન હોવી એને તો વૈરાગ્ય કીધો છે. અને કશે ન હોવી એને ડિપ્રેશન કીધું છે. સો આઈ એમ નોટ ટોકિંગ કે ડિપ્રેસ્ડ પર્સન ઇઝ ભાગ્યશાળી. ધન્ય ભાગી એ છે કે જેને સંસારમાં હવે ક્યાંય સુખ દેખાતું નથી. એન્ડ એક્ઝેક્ટલી વૈરાગ્ય આવે એટલે તમને જ્યાં બહાર સુખ દેખાતું જ નથી એટલે સ્પૃહા બી નહીં, ભય બી નહીં. એટલે તમારી ચિત્તવૃત્તિ ક્વાઇટ શાંત રહેશે, સંકલ્પ વિકલ્પ વિનાની. વૈરાગ્ય તમને સંકલ્પ વિકલ્પની મંદતા કરાવે છે, શાંત કરે છે. અભ્યાસ તમને એમાં એકાગ્ર કરાવે છે. સ્વરૂપના અભ્યાસમાં ગોલન થાય છે. ગોલન જ્ઞાની પુરુષ પાસે આત્માનું જે પરોક્ષ પરિચય મળ્યો છે. હું દેહાદી સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્રાદી મારા નથી. હું શુદ્ધ ચૈતન્ય વિનાશી એવો આત્મા છું. હું દેહથી ભિન્ન સફળ પ્રકાશક પરમ જ્યોતિ સ્વરૂપ એવો આત્મા છું. હું પરમ શાંત ચૈતન્યમય તત્વ છું. આ જ્ઞાની પાસે જે આત્માનું પરોક્ષ પરિચય મળે એમાં એકાગ્ર થાય છે. એનું જ ગોલન કરતો જાય, જાગૃતિ બનાવતો જાય. ગોલન કરતો જાય, જાગૃતિ બનાવતો જાય. એમ એના અંતરમાં સજાતીય પ્રવાહ વધતો જાય, વિજાતીય ઘટતો જાય. વિજાતીય એટલે પૂતગલ માટે, સંસાર માટે. સજાતીય એટલે શુદ્ધાત્મા માટે, હોમોજીનિયસ. એટલે એ સજાતીય પ્રવાહ વધતો જાય. આત્મ ભાવના ભાવતા કામ થવા લાગે. નામ રૂપના ઓઢણાથી પરે એની દ્રષ્ટિ એટલે કે સૂક્ષ્મ થતી જાય. સોનું કાદવમાં પડ્યું છે, ગંદુ લાગે છે, પણ કાદવ સોનામાં નથી. સોનું કાદવમાં હોય ત્યારે બી કાદવ સોનામાં નથી. ઇટ્સ ક્વાઇટ અબસર્ડ બટ ઇટ ઇઝ ધ ટ્રુથ. કે વોટ આર યુ ટોકિંગ? સોનું કાદવમાં છે અને કાદવ સોનામાં નથી. તો કે સોનામાં બસ તમે નળ નીચે મૂકી દો, પાણીમાં તો ધોઈ લો તો કાદવ નીકળી જશે. સોનું તે વખતે બી સોનું જ છે અને તમને એ દેખાય.
દેહના સંયોગમાં હોય, રાગના પરિણમન વખતે તમને જો એ શુદ્ધાત્મા દેખાતો જાય તો એમ સમજો ને તમે શુક્લ પક્ષના ચંદ્ર જેવા છો. હવે ધીમે ધીમે વૃદ્ધિ થતા થતા પૂનમ આવવાની જીવન. આજે ભલે બીજ છે પણ શુક્લ પક્ષના, ધ બ્રાઇટર 15 days, the panchang goes according to the moon, that goes according to the sun, and this goes according to the moon. So moon જ્યારે વધતો વધતો પૂનમ થાય પછી ઘટતો ઘટતો, એટલે મૂનનું તો કાંઈ થતું નથી પણ વ્યવહાર, અને પછી ઘટતો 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 અમાસ આવે. સો ધીસ ઇઝ ધ ફૂલ મૂન, ધીસ ઇઝ ધ ન્યૂ મૂન, અને એ રીતે ચાલે. તમે શુક્લ પક્ષના બીજ તો થઈ ગયા, હવે આગળ વધતા વધતા પૂનમ થવાની તમારા જિંદગીમાં. કીટ ભ્રમણ ન્યાય. તો એ જે વિષમ દ્રષ્ટિ છે, લાકડાનો ઘોડો છે, લાકડાનો ઘોડો છે, અને તમને તરત કે આ શું છે, અને બીજો લાકડાનો વાઘ છે. વાઘ આપણે અહીંયા રાખશું, ઘોડો અહીંયા રાખશું. આ શું છે? આ લાકડું છે બેન. આ ખાલી આકાર એવો છે, બસ આકારમાં ફસાઈ ગયા છે. કર્મકૃત વ્યક્તિત્વમાં અવસ્થામાં ફસાઈ ગયા. હવે બુદ્ધિનો પ્રવેશ શુદ્ધ સ્વરૂપ તરફ થાઓ. નામ રૂપમાં તમને વ્યવહારથી બોલવાની છૂટ. વ્યવહાર વચન બોલવામાં કે ભાઈ આ ઘોડો આને કેવું હોય તો કે આ ઘોડો છે ને આ વાઘ છે, કયું તમારે લેવું? સેલ્સમેન છે સારો, તો બિઝનેસમેન તો સેલ્સમેન તો હોવો જ જોઈએ ને. તો કે ભાઈ આ ઘોડો છે, અને આ વ્યવહારથી છૂટ. તારી શ્રદ્ધામાં આ લાકડું છે ને આ લાકડું. કેવી આનંદ ઘનની ખુમારી હશે. હું પુરુષ નથી, હું આ નથી, હું આ નથી, એમ કરતાં કરતાં આખું પદ એના ઉપર છે. અવધુ શું સમતા રંગરંગી, જે મમતા સંગન, આખા એવા 2 પદ મેં પર્યુષણમાં લીધેલા. એક વખત આનંદ ગંજીના પદો 24 નહીં પદો લીધેલા, વે બેક ઇન 86-87માં 8 પદ લીધેલા 8 દિવસના. મજા આવી ગઈ હતી. અવધુ નામ હમારા, શું છે ગાય ને એક લાઈન. હવે બધું કંઈક બધું અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પરાવર્તના જેટલું મટીરિયલ આપી દઈશ, પછી નવો સત્સંગ લઈ લઈશ. અવધુ નામ હમારા રાખે, સોઈ પરમ મહારસ ચાખે. શ્રીખંડની ખીચડી બનાવી દીધી હતી. મનર ઉદાસના રાગમાં છે, જરા જાણી લેજે. અવધુ નામ અમારા રાખે, સોઈ પરમ મહારસ ચાખે. અવધુ નામ હમારા રાખે, સોઈ પરમ મહારસ ચાખે. નામ મનસા નામ મારી, કર્મ ન જાતિ હમારી. જાતિ ન પાતિ ન સાધન સાધક, ના હમ લઘુ નહીં ભારી. અવધો નામ હમારા રાખે, સોઈ પરમ મહારસ ચાખે. જેને રસ હોય મનર ઉદાસ, બહુ સરસ. આખી આનંદ ગંજીની સીડી છે. એમાં નાહમ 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 એન્ડ પદોવર, અને લાસ્ટ લાઈન કે હું તો આ છું, હું ઘોડો નથી, હું વાઘ નથી, હું પુરુષ નથી, હું સ્ત્રી નથી, હું 60 વર્ષનો નથી, હું આ નથી, હું આ નથી, હું તો શુદ્ધ સ્વરૂપ ત્રિકાળી શુદ્ધ ચૈતન્ય તત્વ છું. આ સજાતીય વધારો. પરભો હતો ને આપનો, પરભો, યુ ડોન્ટ નો પરભો? ગામડાનો એક માણસ લો ને, નાટકમાં પાઠ લીધો, પ્રહલાદ બન્યો.
આમ ગામમાં એને બધા પરભો પરભો કહે, પણ નાટકમાં પ્રહલાદ બન્યો. પ્રહલાદની એક્ટિંગ બહુ સારી કરી, પણ ત્યારે બી પરભો મટી ગયો નથી અને પ્રહલાદના સુખ દુઃખનો ભોગતા બી બન્યો નથી. પ્રહલાદ ઉપર ટોર્ચર થયું એ પણ પરભાને કંઈક થયું નહીં. અને પછી પેલા શું પિલરમાંથી થાંભલામાંથી નરસિંહ અવતાર ને એમાં એને કોઈ લાભ નુકસાન પ્રહલાદના જીવન. બસ અમિત શેઠનું જે બી હોય મને કાંઈ ટચ નહીં. હું અમિત શેઠ વખતે પણ હું મટ્યો નથી અને અમિત શેઠના કોઈ બી ઉદયથી મને લાભ નુકસાન નથી. આટલો જ અભ્યાસ, કંઈ બહુ તીવ્ર અભ્યાસ નથી. હું બેસીને અભ્યાસ કરવામાં આવે મને ઓછામાં ઓછો ઇન્ટરેસ્ટ છે. બધું બનાવવું હવે નાટક કરવા માટે કે આમ શ્વાસ આમ કરો, શ્વાસ આમ કરો, બોડી સ્કેન કરો, આ કરો. નોટ ઇન્ટરેસ્ટેડ. હવે હરતા ફરતા છૂટું ને છૂટું હું જ્ઞાયક, આ કરતા ભોગતા. હું જ્ઞાયક. જમતી વખતે, ચાલતી વખતે, બોલતી વખતે બસ આ જાગૃતિ મને જોઈએ. એ પેલું 15 મિનિટ અડધો કલાકથી ધૂલ કેવલના થવાનું છે. 24 કલાકના સાધક બનશો ત્યારે થશે. તો આ વર્ષ મને પેલું ચલો કેટલું મેડિટેશન નહીં, ટોટલ નિવૃત્તિમાં ધ્યાન કરો, પ્રવૃત્તિમાં ધ્યાન રાખો. નિવૃત્તિમાં ધ્યાન કરો, પ્રવૃત્તિમાં ધ્યાન રાખો. ધીસ એલર્ટનેસ કોન્સ્ટન્ટ. અને છતાં બી પરફેક્ટલી બધી ડ્યુટીઝ થાય. અને છતાં એના પ્રહલાદથી મને સુખ દુઃખ શું? મને તો જેટલું એ મળે, જેટલું નાટક કંપનીએ નક્કી કર્યું એટલો જ લાભ છે. 3 ભુવનનો નાથ એનાથી પ્રસન્ન થયો હોય ને પ્રહલાદથી, તો પણ મને કોઈ લાભ નથી. એના કોઈ સુખ દુઃખ સાથે મને સંબંધ નથી. હું અસંગ છું. પ્રહલાદથી અસંગ. અને એ રીતે જો દેહથી, આ તો બધું દહીં વલોવતા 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 આ માખણ નીકળતા જોવાનું બસ. અને એવી રીતે જ વિકલ્પાત્મક ભૂમિકાથી આત્મવિચાર પણ છૂટી જાય. એટલી સૂક્ષ્મતા આવતી જાય, એટલી સૂક્ષ્મતા આવતી જાય. વિચાર, શબ્દ આ બધું ભારરૂપ લાગે. એ શૂન્યમાં તને મળી જશે તારું તત્વ. સો ધર્મ એક ભીતર જવાની કલા છે. ઇટ્સ નોટ સમ એક્ટિવિટી, ઇટ્સ નોટ સમ નિયમ ટુ બી ફિનિશ્ડ. દરરોજ તમારી બુદ્ધિનો પ્રવેશ સ્વરૂપ તરફ કેટલો થયો છે, ઓનલી ધેટ મચ ઇઝ ઇમ્પોર્ટન્ટ. તમે બીજું બધું ઘણું વાંચો ને કરો ને ગણો ને આ કરો, પણ એકચ્યુઅલી નથિંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ. તમારી બુદ્ધિનો પ્રવેશ કેટલા સ્વરૂપમાં થાય, સ્વરૂપ પ્રત્યે કેટલું સાવધાન. અને એની actual vidhi cannot be made universal, sarvajanik or a, because everyone's that internal journey will be different. એટલે બહારનું તમે હશો 3 પાઠ કરો, 3 માલા કરો, આત્મસિદ્ધિ કરો, દેવવંદન, ઇટ્સ ફાઇન. ત્યાં સુધી you have not entered your realm only. But the moment you start entering the inner realms, it's going to be different. બધાની દવા જુદી જુદી હોય. મમ્મીને શરદી થયેલી ત્યારે ભાવીને શું કીધું કે તમે ડૉક્ટરને એકવાર પૂછી લો, કારણ કે તમે એ બિચારી વિકોરિલ ખાયા કરતી હતી કે મારા ડૉક્ટરે શરદી માટે વિકોરિલ ના પાડી છે, એવું કંઈક હતું ને. એટલે તમે પૂછી લેજો કે એક્ઝેક્ટ દવા સારી હોવા છતાં બધાની દવા અલગ અલગ રહેવાની જ. એટલે તમે ડોન્ટ મેક ઇટ કે તું આ કેમ કરતો નથી, આ કરવું જોઈએ. ઓફકોર્સ એક કલ્ચરમાં તમને બાંધવામાં આવે કે તમારું પતન ન થાય. જ્યાં સુધી મને ન લાગે ત્યાં સુધી હું કોઈને સહજ જીવન જીવવાની આજ્ઞા ના આપું. ધ મોમેન્ટ આઈ ફીલ આઈ હેવ ગિવન પરમિશન ટુ મેની, આઈ સેડ ગો. હવે તમારે આટલા વાગે ઉઠવાનું, આ ક્રમ કરવાનું, પેલું ક્રમ કરવાનું, આ બધા આ બંધનથી છુટકારો તમે. બિકોઝ તમે તમારી તમને તો મૂડ આવે ત્યારે એકદમ મેડિટેટિવ બની જાઓ, ઇન્ટ્રોસ્પેક્ટિવ બની જાઓ, ઇન્વર્ટ થઈ જાઓ ને પેલું, તો તમારે હજી કલ્ચરમાં જ રહેવું. દવા છોડવી નહીં.
બધાની દવા અલગ અલગ રહેશે. અને એક માણસ મારી પાસે આવ્યો હતો એટલો બધો ગિલ્ટમાં, અને કે હું પાપી છું, હું અધમાધમ છું, આ છું. મેં ઓકે, વોટ હેપન, ટેલ મી. બિકોઝ ગમે તે હો, આટલો અપરાધ ભાવ ને નિરાશા ભાવ ઇઝ નોટ ગુડ ફોર અ સ્પિરિચ્યુઅલ લાઈફ. બધું શું પ્રોબ્લેમ છે? કોઈ તથાકથિત ધાર્મિક આવ્યું હતું અને કીધું બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું. અને ફોર યોર કાઇન્ડ ઇન્ફોર્મેશન, 5:30 આપણે દેરાસર માટે નીકળતા હતા, પણ મારું દિવસ 5:30 નહોતો સ્ટાર્ટ થતો. મેં તો 5:30 ક્યારે ઉઠ્યો છું? બિકોઝ દેટ ટાઈમ હી વોઝ નોટ સ્લીપિંગ ઇન ધ રૂમ એવરી ટાઈમ. આઈ થિંક 1-2 દિવસ હતું. પણ અને ધ હોલ ખીચડી વોઝ 1985નું તું બોલતો હતો, અને અનુભૂતિ વોઝ ઇન 1986. સો as a fact it is nice, but the whole story was of 1985 January, જેમાં મેં વચનામૃત પહેલી વાર વાંચ્યું હતું. અને 1986માં જ્યારે પ્લેઝન્ટ પેલેસ, તારે મારી દિનચર્યા થોડી અલગ હતી. ત્યારે હું ભક્તિમાં નહોતો જતો, દેહ સાબીને જતો, ખાલી મારામાં રહેતો હતો, ખાલી મારા. 85માં બધું જ વાહન ત્યાગ, ચપ્પલ ત્યાગ, બહારનું બધું ત્યાગ, અને એકદમ એવી રીતે પ્રભુ દર્શનમાં જ્યારે હતું. પ્લેઝન્ટ પેલેસમાં લાઈફ વોઝ ડિફરન્ટ. પણ દે વર ધ લકી વન્સ. રાતના રે મારી સાથે ભક્તિ કરીએ, આ કરીએ, સવારના ભક્તિ કરી રહે, કોલેજ જાય, બીજા બધા કામ ધંધે જાય, પછી બધા રાતના પાછા ભેગા થાય અને પાછા ભેગા મળીને સત્સંગ ભક્તિ કરીએ. બાકીના ટાઈમમાં સો 5:30 ઇઝ નોટ માય વેકિંગ ટાઈમ, 5:30 ઇઝ લિવિંગ ધ હાઉસ. બાકીની બધી સ્ટોરી વોઝ રાઈટ. પણ એમાં બી એક નાસ્તો હું માતર કાકાને ત્યાં કરતો હતો. તારી સ્ક્રિપ્ટમાં બી એ લખ્યું છે, પણ તું બોલ્યો નહીં. પછી અમે નાસ્તો કરીને પછી સાહેબ મૌનમાં ચાલ્યા જતા, પણ નાસ્તો ઓલવેઝ તારા ઘરે રહેતો. એ તને કોઈ યાદ ન હોય, પણ મને યાદ છે. સ્ક્રિપ્ટમાં બી હશે, તું જોઈ લેજે. તો એટલે એ અન્ન પણ મારો કોન્ટ્રીબ્યુટ તો કર્યું જ ને મારા અનુભૂતિમાં. તો પહેલા કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું ને આ ભાઈ સાહેબ આપણા નોક્ટર્નલ માણસ જેનઝી જેવા, તમે કહો તો 4 વાગ્યા સુધી જાગે, પણ 4 વાગે ઉઠવાનું નામ નહીં દેવાનું. લેટ નાઇટ ફ્લાઇટ ચાલે પણ અર્લી મોર્નિંગ ફ્લાઇટ નહીં ચાલે. આમ ફરક 1 જ કલાકનો હોય. સો ઇવન આઈ હેવ સ્ટોપ નાઉ. મિડલ ઇસ્ટની બધી ફ્લાઇટ આઈ હેવ સ્ટોપ બિકોઝ ઓકે. તો એ ભાઈ છે ને, આખી એને રાતના ઊંઘ જ નહીં આવે. સવારના વહેલા ઉઠવાના કારણે, બ્રહ્મ મુહૂર્તના ઉઠવાના કારણે એના સ્ટ્રેસ ને ટેન્શનમાં એને રાતના ઊંઘ ના આવે. સો હી વેસ્ટ હિઝ નાઇટ એન્ડ ધેન હાર્ટ 2-3 મસ્ટ બી સ્લીપિંગ. ભાઈ 4 વાગે ઉઠે નહીં. કોઈ ઉઠી બી જાય તો ઝોકાવાળું સાધન હોય, અને એના પછી જે ટચ મી નોટ થઈ જાય એવા આમ ત્રિશુલ લઈને જ ફરે કપાલ પર કોઈનું. બિકોઝ when you don't complete your sleep, so you stay a little frustrated and agitated and irritated. મારી પાસે જો હું જે ધર્મ સમજો છું, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠું તો ઇઝ વેરી ગુડ. I have lived years that way. Then I changed my full pattern કે 3:30 વાગે સુવાનું, ત્યાં સુધી સાધન કરવાનું. Because I wanted to be the master of my body. કે કોઈ બી બોડીની હેબિટ્સ, મારે 4 વાગ્યામાં ઉઠવું હોય તો મને 10 વાગ્યા પછી સમજો હવે હું 5 મિનિટ વધારે લઉં તો તમને દર્શન મોં જાગી જાય, કારણ કે તમારો સુવાનો ટાઈમ થઈ જાય. એટલે મેં કીધું શરીર મને કંટ્રોલ નહીં કરે, આઈ વિલ કંટ્રોલ ધીસ. આઈ ચેન્જ માય હેબિટ. So for some years I lived this way. Then again some years I like to go on changing. So મેં કીધું પહેલા ભાઈ જે તથાકથિત ધાર્મિકે કીધું હશે, જે ગુરુજી હશે, જે તું એક કામ કર, તું થોડો ટાઈમ મારા પ્રમાણે ફોલો કર. આપણે બધાને થોડો ટાઈમ જ માંગીએ, પછી કાયમ આવી જાય એ અલગ વાત છે, પણ માંગીએ થોડો ટાઈમ જ. તો બધું વોટ, આમ બી તને રાતના ઊંઘ નથી આવતી, તો રાતના શું કરવાનું ને એ સાધન હું તને આપું. તું એકદમ શાંતિથી વોટ એવર એને જે આપવાનું હતું, સ્વાધ્યાય આપવાનો હતો, લેખનનું આપવાનું હતું, આ એ શાંતિથી કર, સૂઈ જા. બ્રહ્મ મુહૂર્તની ચિંતા નહીં કર. ઉઠે ત્યારથી બ્રહ્મ ભાવમાં રહે.
ફ્રેશ જે બી 11, 11:30, 11:45 તમારો જે ટાઈમ હોય તે, અને પછી ટ્રાય ટુ રિમેન ઇન ધ અવેરનેસ ઓફ ધ સોલ. ઇટ વર્કડ. રાતના એટલું સાધન કરે, મેં જે ટાઈમ લિમિટ આપી હતી એનાથી વહેલું પતી ગયું, અને એમ કે હવે મને ટેન્શન જેવું જ કાંઈ નથી, અને આખો દિવસ આત્મભાવમાં રહેવાનું થાય. બટ ડૂઝ એન્ડ ડોન્ટ્સમાં તથાકથિત ધાર્મિકો કે ઉપદેશકો, ઇનફેક્ટ 2 ખડતરગચ્છની સાધ્વીઓ હતી, બહુ વર્ષો પહેલાંની વાત છે, પાયધુનીમાં જે ઉપાશ્રય છે ખડતરગચ્છનો, અને કોઈના થ્રુ કીધું કે અમે 30 વર્ષ ચારિત્ર પર્યાયનો અમારો થઈ ગયો, પણ અમને હજી ધ્યાન આવડતું નથી, તો અમને ધ્યાન શીખવાડવા આવશો? આ બહુ વર્ષો પહેલાંની વાત. એટલે મેં હું ચોક્કસ આવીશ, તમે કહો એ ટાઈમે હું આવીને હું તમને સમજાવી દઈશ. 1-2 વારની જરૂર પડશે, પછી તો તમે જાતે કરીશ. અને કંઈક અઠવાડિયા પછીનો એક ડેટ ફિક્સ થઈ લઈને 2:30 વાગે બપોરના મારે જવાનું હતું, અને 2:30 થી 4 પછી તો ગોચડી વગેરેનો. આગલા દિવસે ફોન આવે કે જરા કાલે ફાવે એવું નથી, બહુ બધા ભક્તો આવ્યા છે. ઓકે. બીજું પછી અઠવાડિયા પછી પાછો એક દિવસ ફિક્સ કર્યો, પાછો ફોન આવ્યો કે આજે એક સંઘ આવી ગયો છે એટલે જરા નહીં ફાવે. પછી ત્રીજી વાર મેં જ કીધું કે હવે મને ફોન નહીં કરતા, કારણ કે આના કરતાં તો સંસારી સારા છે કે એ લોકો ગમે તેમ કરીને 3 દિવસ કાઢીને ભટ્ટી કરી લે છે. તમે ચારિત્ર પર્યાય, તમે ભક્તોને દર્શન આપવા માટે આ જીવન લીધું છે કે આત્મ સાક્ષાત્કાર માટે? તો હાઉ કેન યુ ગીવ ધીસ થિંગ અ પ્રાયોરિટી? યુ હેવ ટુ સે કે પણ તમને દર્શન આપવા લાયક જ નથી હું, એમ બોલતા શીખો. મને ધ્યાન નથી આવડતું. જો આવા ઉપદેશક બને, તમારી પાસે ડૉક્ટરનું લાઇસન્સ બી ન હોય અને તમે પ્રિસ્ક્રાઇબ કરો તો તમે અપરાધી છો. અને તમારી પાસે આત્મજ્ઞાન નથી અને તમે ઉપદેશક બનો તો તમે ભગવાનના અપરાધી છો. આત્મજ્ઞાન ત્યાં મુનિપનું તે સાચા ગુરુ હોય. આટલું નહીં, બાકી કુલગુરુ કલ્પના આત્માથી નહીં જોઈએ. He could have written only the positive કે આત્મજ્ઞાન ત્યાં મુનિપનું, પણ સાથે એ બી ટકોર કરી કે બાકી કલ્પના એમ દ્રઢ નિશ્ચય હોય. એને ખબર છે કે આ 5 રૂપિયાની નોટ છે અને આ 5000 રૂપિયાની નોટ છે. આઈ નો ધેર ઇઝ નો 5000, બટ જસ્ટ એક્ઝામ્પલ. યુ કાન્ટ રિસ્પેક્ટ બોથ એઝ સેમ. યુ કેન રિસ્પેક્ટ બોથ બટ નોટ એઝ સેમ. 5 રૂપિયા પણ હું બરાબર ખિસ્સામાં મૂકીશ ને 5000ની નોટ હોય કે તમે 2000ની લઈ લો તો એ બે મૂકીશ, પણ આઈ કાન્ટ રિસ્પેક્ટ ઇટ એઝ સેમ બિકોઝ દેટ દશા ઇઝ નોટ સેમ. સો તમારી જેવું જ બોલે છે, તમારી જેવું જ બોલે છે. પ્રભુ આત્મજ્ઞાન છે કે નહીં પૂછી લો, ને તો એને શાસ્ત્ર જ્ઞાન કહેવાય. શાસ્ત્રના શબ્દો ને આત્મજ્ઞાનીના શબ્દો તો સરખા તો આવશે જ ને આત્મા સંબંધી બોલે તો. પણ ધર્મ એક જાગરણ છે, શુભ ક્રિયા, શુભ અનુષ્ઠાનો સહાયક છે, પરંતુ જાત અને જગત પ્રત્યેની હવે તમારી એટીટ્યુડ બદલાય જ કે નહીં? પહેલાં તમે પોતાને દેહ માનતા હતા, પછી તમે પોતાને અધમાધમ અધિકોપતિત માનતા, હવે તમે હું શુદ્ધાત્મા છું એવું કંઈક સ્ટ્રાઇક થાય છે કે નહીં? અનુભૂતિ બી નથી પૂછતો હું, તમારા શ્રદ્ધાનમાં દ્રઢ થાય છે કે નહીં? સકલ જગત એઠવત પરપોટા સમાન ક્ષણભંગુર છે. આજે યશ છે તો કાલે અપયશ છે. હમણાં બધી એને હું એ ટ્રેનિંગ આપું છું, અપયશની આપું છું. મેં કીધું યશની ટ્રેનિંગ મેં તને પહેલાં આપી દીધી કે યશના ઉદયમાં હમણાં એનો યશનો ઉદય છે, બેરેવર ઈ ગોડ પૂજાય છે, પણ એની ટ્રેનિંગ ઓલરેડી અપાઈ ગઈ. હવે હું અપયશની ટ્રેનિંગ આપું છું કે જીવનમાં કોઈ વાર એવો અવસર આવે તો બી કઈ રીતે સ્થિર રહ્યું. અને FAQsની ટ્રેનિંગ સ્ટાર્ટ થાય છે, બિકોઝ પ્રવચન કરતાં તો હવે સ્વાધ્યાય તો આપવા લાગ્યો છે. પૂજ્યશ્રીને વધારે એનો સ્વાધ્યાય ગમ્યો હશે. એવી કોઈ પર્સનાલિટી છે તારી, સર અહીંયા 1.5 કલાક બોલે તો કોઈ તાલી પડતું નથી. તમે 2 મિનિટ બોલ્યા 2 વાર તાલી પડી. તો યશની ટ્રેનિંગ મેં કીધું અપયશની બી આ બધા ઉદયોનો કોઈ ભરોસો રાખવાનો નહીં.
અને જ્ઞાનીનો ભરોસો છોડવાનો નહીં, પણ હૃદયનો ભરોસો રાખવાનો. તો બહુ પુણ્ય કેરા પૂંછથી માનવ દેખે છે. તો આ શરીરને એના આકારના કારણે નહીં હોય, કારણ કે મનુષ્યને તો ભંગીનો ભાઈ કીધો છે. ભંગી હોય ને એ 2 કલાક બધી વિષ્ટા ઉપાડીને વેસ્ટ અને બધું એક્સક્રીટા ને બધું લઈ જાય ગામોમાં. તું તો 24 કલાક એની સાથે ફરે છે. તો તારા બોડીને જોઈને બહુ પુણ્ય કેરા નથી કીધું, તારા પોટેન્શિયલને જોઈને બહુ પુણ્ય કેરા કીધું. સદગુરુનો સમાગમ કર. જો આ પૌદ્ગલિક ઈચ્છા જ થશે તો પેલો કુંવારો છે ને કોડે મરે અને પરણેલો પીડાતી મરે. એના જેવો ઈચ્છા પૂરી થશે તો બી દુઃખી, ઈચ્છા પૂરી ન થાય તો બી દુઃખી. પૂરી થાય છે તો તૃષ્ણાના કારણે દુઃખી છે, પૂરી નથી થતી તો પરિસ્થિતિના કારણે. સદગુરુ થકી જો તથાકથિત ધાર્મિક હશે ને એ તમને અનુશાસન આપશે, સદગુરુ તમને અનુસંધાન આપશે. આત્મા સાથે કેવી રીતે જોડાવ. ડૂઝ ડોન્ટ્સ યસ, પણ ગૌણ ભાવે થવું જોઈએ. ડોન્ટ થિંક તમારા ડૂ ડોન્ટ્સથી તમને મળે છે. ઇનફેક્ટ એ પેલું શું છાપ તિલક છીની આ બધું ગયે જ થવાનું છે, એ બી સમજી લેજો. આ બધું જ ચાઇલ્ડિશ લાગે જ્યારે તમારા શુભ અનુષ્ઠાનો બી, ત્યારે જ સ્વરૂપમાં જમ થાય. પચાસ પરિપક્વ થવા માટે, પરંતુ સદગુરુની કૃપા, સદગુરુનો સમાગમ. વનરાજ એટલે કે સિંહ ગર્જના કરે ને તો શિયાળ પણ ભાગવા લાગે, અને વીજળી પણ એ થાય તો બગલાઓ બી ભાગવા લાગે. અને સદગુરુ જ્યારે બોલે ને તો આપની અજ્ઞાન ને કુવૃત્તિઓ પણ ભાગવા લાગે. એટલે પવન આવે ને વાદલાને દૂર દૂર લઈ જાય, એમ સદગુરુની ભક્તિ, સદગુરુની મુદ્રા, વચનામૃત સમાગમની પ્રાપ્તિ થયે આ બધી કુવૃત્તિ જાય. સત્સંગનો દુર્લભ અવસર પ્રાપ્ત થયો છે તો મિથ્યા વાસના ને થી દૂર થઈ વૈરાગ્યપૂર્વક આત્મ અભ્યાસ કરી પોતાનું અનંત કલ્યાણ સૌજીવ કરે એવી ભાવના સાથે. રુદિયાના નાથ મારા સદગુરુ સ્વામી, એને મને માયા લગાડી રે. રુદિયાના નાથ મારા સદગુરુ સ્વામી, સત્સંગની માયા લગાડી રે. ધર્મનું આરાધન હવે ચૂકાય નહીં, અધૂરો ને ઉલટો એ કદી હવે થાય નહીં. હેલ સેલ વિનાનો ધર્મ આરાધવા, સત્સંગની માયા લગાડી રે. રુદિયાના નાથ મારા સદગુરુ સ્વામી, સત્સંગની માયા લગાડી રે. 10,000 કાન મને આપો મારા વાલા, ગુરુ ગુણ ગાન કરવાને મારા વાલા. કથા અલભ્ય તુજ પ્રેમની હે ગુરુવર, એની મને માયા લગાડી રે. કથા સાંભળવાને આપ્યા મારા વાલા, એવી મને માયા લગાડી રે. રુદિયાના નાથ મારા સદગુરુ સ્વામી, સત્સંગની માયા લગાડી રે. વાસના પર વિવેકનો જય હો, નશ્વર નહીં શાશ્વતનો નશો હો. સમ્યક શ્રવણ ઉલ્લાસે થવાને, સત્સંગની માયા લગાડી રે. चंद्र तव नाम प्यार
चंद्र शरण तमारू गुरुराज चंद्र शरण तमारू भव दुख ने हरनारू भव दुख ने हरनारू अचिंत्य सामर्थ्य पावन योग बड़नु करे कल्याण सकल जगतनु परम कृपाणु जय जय वंदो श्रीमद् सद्गुरु जय जय सहजात्मा स्वरूपे रमणता शब्द ना मालिक तमे मालिक छो शून्य ना अहो देहातीत दशा गुरुदेवनी जय परम कृपाळु देवनी जय त्रिलोकनाथनी जय आजना आनंदनी जय ओम चाहे कितनी मलिन हो बुद्धि सत्संग करती संभव होगी भक्ति में वृद्धि सकल संपदा